હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનો હરે કૃષ્ણ પ્રભુજી, બેંગલુરુ પ્રણામ. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી વેલકમ. આજે આપણે મળી રહ્યા છે 39મી પેજ, લેવલ 1 અને 13મા અધ્યાયની ચર્ચાઓ કરીશું આપણે સાથે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રતિમાજી, વેલકમ. ડોક્ટર જલ્પાજી, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે આપનું. તો શરૂઆત કરીશું આજના સેશનનું. આપણા પ્રાણપ્રિય શ્રી શ્રી રાધા ગોવિંદજીને દર્શન કરીએ, ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થના અર્પણ કરીએ ભગવાનને અને મંગલાચરણથી શરૂઆત કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠાદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપકદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરौ શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. હરે કૃષ્ણ, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હમણાં હરે જે કૃષ્ણ પ્રભુજી. જોડાયા છે, હરે હરે કૃષ્ણ. અમરીશજી, હીર માતાજી, નયા માતાજી, પુષ્પા વૈષ્ણવજી, અર્ચના દવેજી, આશા કાકડિયાજી, બિની પાસવાલાજી, હિના મોદીજી, જયેશ ડોડિયાજી, કલ્યાણી પાથરાજી, કોમલ નિમાવતજી, લીના દવેજી, મેઘાજી, એન્ડ રુદ્ર કોશિયાજી, સારિકાજી, શિલ્પા જોશીજી, સ્વાતિજી, ખૂબ ખૂબ બધાનું હૃદયપૂર્વકનું સ્વાગત છે આજના આ સેશનની અંદર. હવે 13મા અધ્યાયની શરૂઆત કરતા પહેલા આગળના અધ્યાયનું નાનું એવું રિવિઝન લઈ લઈએ. બરાબર. તો ખૂબ જ મહત્વનો પ્રશ્ન. બીજા અધ્યાયમાં આપણે આત્મ સાક્ષાત્કારની 3 પદ્ધતિઓ વિશે ભણ્યા હતા. કઈ પદ્ધતિઓ છે 3? એમાં પૂર્ણ કઈ છે, આંશિક કઈ છે? પ્રશ્નની અંદર પ્રશ્ન બોલો. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. હરિભુજ વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર એ પૂર્ણ છે. આંશિક છે, પ્રકાશ સ્વરૂપ છે. વેરી ગુડ. યસ અમરીશ પ્રભુ, થેન્ક યુ. ઓકે, આજનો આ અધ્યાય એ આત્મ સાક્ષાત્કારની પદ્ધતિ સાથે ખૂબ જ રિલેટેડ છે, એટલા માટે અમે પ્રશ્ન કર્યો છે. બરાબર. અને બીજો પ્રશ્ન મારો એ છે કે 8મા અધ્યાયની શરૂઆતમાં અર્જુનને ઘણા બધા પ્રશ્નો થાય છે. એ કયા કયા પ્રશ્ન છે
8મા અધ્યાયની શરૂઆતમાં જે આપણે મૃત્યુનું સાયન્સ તરીકે જે અધ્યાયને ભણીએ છીએ તેનું નામ ભગવત પ્રાપ્તિ અક્ષર બ્રહ્મ યોગ. અર્જુનને 8 પ્રશ્નો થાય છે શરૂઆતમાં. કયા કયા પ્રશ્ન છે? બ્રહ્મ શું છે, પરબ્રહ્મ શું છે, પછી ધીર પુરુષના લક્ષણો. પેલા બે તો બરાબર છે, બ્રહ્મ અને શ્રી કૃષ્ણ પ્રભુ ઓકે. પછી આગળ બોલો. અધ્યાત્મ શું છે, સકામ કર્મ, અધ્યાત્મ શું છે, સકામ કર્મ શું છે, પછી આદિ ભૌતિક નહીં, અધિભૂત શું છે, અધિભૂત અધિદેવ દેવ અધિયજ્ઞ શું છે, યજ્ઞ. અને સજીવો અધિદેવ. શરીરમાં કેવી રીતે રહે ક્યાં આગળ અધિયજ્ઞ રહે છે શરીર? ઓકે. અને ભક્તિમાં પરોવાયેલા માણસો અને- અંતકાળે આપને કઈ રીતે જાણી શકે? હરી બોલ મેઘાજી. થેન્ક યુ રંજનજી, મેઘાજી, અમરીશજી, ખૂબ ખૂબ ધન્યવાદ, અમિતજી. તો એ અધ્યાયનો એક સૌથી મહત્વનો પ્રશ્ન, અધિયજ્ઞ કોણ છે? પેલા તો અધિદેવ કોણ છે? તો કે ભાઈ બધા દેવતાઓનો જે મારા વિરાટ સ્વરૂપમાં સમાવેશ થઈ જાય ને એ અધિદેવ છે. બરાબર. ભગવાન ત્યાં પોતાનું સર્વવ્યાપક સ્વરૂપ ભગવાન વિષ્ણુ, બરાબર, એ સ્વરૂપે અર્જુનને સમજાવી રહ્યા છે. અને અધિયજ્ઞ તો તમને ખબર છે કે પરમાત્મા સ્વરૂપે હૃદયમાં જે બેઠા છે એ પણ ભગવાનનું એક વિષ્ણુ સ્વરૂપ છે, ચતુર્ભુજ નારાયણ. બરાબર. અને અર્જુને પ્રશ્ન પૂછ્યો કે ભગવાન આ અધિયજ્ઞ તમે જે કહો છો એ કોણ છે? તો ભગવાન કે છે એ જ પરમાત્મા છે. અચ્છા, એ ક્યાં રહે છે? તો ભગવાનને ત્યાં 8મા અધ્યાયમાં કીધું કે બધાના હૃદયમાં રહે છે. અચ્છા, એ કોણ છે હૃદયમાં રહે છે? તો કે હું જ છું. બરાબર. તો પરમાત્મા તરીકે ભગવાન જ આપણા હૃદયમાં રહે છે. એ પોતે કૃષ્ણ અને પરમાત્મામાં કોઈ તફાવત નથી. આટલો કન્સેપ્ટ 8મા અધ્યાયમાંથી આપણે લઈએ. અને બીજું 7મા અધ્યાયનું એક સૌથી મહત્વનું ભગવાનનું સ્ટેટમેન્ટ 7.7. 7.7 ની અંદર ભગવાન શું કહે છે? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. શું કહ્યું આપણને ત્યાં? એનો અર્થ શું થાય છે આ શ્લોકનો? કોણ બોલશે? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. આનો અર્થ શું છે? કે મારાથી પૂર્ણ પુરુષોત્તમ બીજું કોઈ નથી. કે ભૂમિ માતાજી ખૂબ સરસ. બીજા કોઈને કેવું છે ભાઈ? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. જેમ માળાના મણકા દોરામાં પોરવાયેલા છે એમ આખું યુનિવર્સ મારામાં પોરવાયેલું છે. હું Okay. દેખાતો નથી, જેમ માળામાં દોરો નથી દેખાતો હમ એમ, પણ બધા મારામાં પોરવાયેલા છે. ઓકે. એ તમે ત્રીજું અને ચોથા પદનો અનુવાદ આપ્યો. પેલું અને બીજું પદ છે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ બીજું મારાથી એવું કોઈ વધારે તત્વ મોટું કોઈ નથી. સત્ય નથી. અરે બોલ. મારે એ જવાબ જોઈતો હતો એકચ્યુઅલી કે મત પરતર ન અન્યત. અર્જુન, એક વસ્તુ તમે સમજી લો, ભગવાન સમજાવે છે અર્જુનને અને બાય અર્જુન આપણને બધાને કહે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. પછી એ પરમાત્મા પણ નહીં, એ વિષ્ણુ પણ નહીં. તમે જેને પરમાત્મા કહો છો, જેને તમે પરમ ભગવાન કહો છો, જેને તમે પરમ ઈશ્વર કહો છો, પરમ સત્ય કહો છો, બધું હું જ છું. ભગવાને આપણને ત્યાં પણ કહ્યું કે પરમાત્મા પણ ભગવાન પોતે જ છે. 8મા અધ્યાયમાં કહ્યું, 7મા અધ્યાયમાં પણ કહ્યું, અને હવે આજના અધ્યાયમાં પણ શું કહે છે જોઈશું. આજના અધ્યાયનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. અત્યાર સુધી તમે જેટલા પણ અધ્યાય ભણ્યા છે 1 થી 12 અધ્યાય, એમાં 13મો અધ્યાય થોડો જુદો છે અને આ અધ્યાય થોડો ટેકનિકલ ચેપ્ટર છે. બાકીના અધ્યાય છે એ થોડા સરળતાથી સમજી શકાય છે, 2 વખત 3 વખત વાંચવાથી થોડું ઘણું એની સાથે કનેક્ટ થઈ શકો. પણ આ 13મો અધ્યાય એવો છે કે તમે 8 વખત 10 વખત 15 વખત વાંચો ને તોય તમને એવું લાગે કે આમાં કંઈક નવું છે, આમાં કંઈક હજી ટપો પડતો નથી. આ એક 13મો અધ્યાય જુદું છે, ટેકનિકલ ચેપ્ટર છે. એટલા માટે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. પેલા તો આ શબ્દનો અર્થ શું થાય જાણી લઈએ. હરે કૃષ્ણ. બોલો બોલો માતાજી. નીલમજી, હરે કૃષ્ણ, વેલકમ. તો ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ક્ષેત્રનો એક સાદો અર્થ ખેતર થાય, તમને બધાને ખબર હશે. ખેતર, એને પણ ક્ષેત્ર કહેવાય. હવે મારે તમને બધાને એક પ્રશ્ન છે કે ખેતર છે તો હવે મારું એક ખેતર છે કે મારી જમીન કેવડી છે, કઈ જગ્યાએ છે, કઈ પરિસ્થિતિમાં છે, આની મારે એક્ઝેક્ટ માહિતી જોતી હોય તો કોની પાસે મળે? તમારા બધા પ્રશ્ન છે.
ક્ષેત્રની વાત થઈ, ક્ષેત્રનો અર્થ એક ખેતર પણ થાય, તો માહિતી ક્યાંથી મળશે? હેન્ડ રેઝ કરો. ગવર્મેન્ટ ઓફિસમાં ગવર્મેન્ટ ઓફિસમાંથી મળશે, માલિક પાસેથી મળે. માલિક પાસેથી. તલાટી પાસે 7/12 ઉતારા 7/12 દાખલામાંથી મળે. ઓકે, હર્ષદજી શું કહો છો તમે? બોલો. જી હરે કૃષ્ણ પ્રભુજી. મારા ખેતરની માહિતી મારી પાસે જ હોય. જો મારું Okay. ખેતરની વાત છે તો એની માહિતી સંપૂર્ણ રીતે મારી પાસે હોઈ શકે. ઓકે, બરાબર. અને બીજા કોઈ પાસે હોય કે ખાલી તમારી પાસે જ હોય? ના, ઈશ્વર પાસે પણ હોય, ભગવાન પાસે હોય. ઓકે, ઓકે, ગુડ, સરસ. નીલમજી બોલો. હરે કૃષ્ણ. નીલમજી, તમારે એક ખેતર છે 10 વીઘાનું, બોલો. પ્રભુજી, ગ્રામ પંચાયતના રેકોર્ડમાં હોય, 7/12 ઉતારામાં દર્શાવેલા હોય છે. ઓકે, અને આપણને તો ખબર જ હોય. અને એમાં કેવું હોય, આપણા દાદા પરદાદાની હોય તો એ આપણે યાદ ના હોય, તો ત્યાંના જે રેકોર્ડ હોય એમાં જઈને તપાસ કરી શકાય કે કેટલું છે, કોના નામે શું છે, કેટલી છે. ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. હવે બધાના જવાબ સાચા છે કે ભાઈ મારું ખેતર છે તો એની પેલી માહિતી તો મારી પાસે હોય, કારણ કે હું માલિક છું અને મારી પાસે એના ડોક્યુમેન્ટ ઘરમાં પડેલા છે, દસ્તાવેજ છે. તો હું એ ખેતરમાં એની લંબાઈ પહોળાઈ કેટલી છે, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં કોના કોના ખેતર છે મને ખ્યાલ આવે, મને ખબર જ હોય. બીજું મારે હજી માહિતી જોઈતી હોય ને તો મારે ગવર્મેન્ટ ઓફિસમાં જવાનું, સિટી સર્વે ઓફિસમાં, બરાબર. હું ત્યાં પૂછું કે ભાઈ મારી ઉત્તર બાજુનું ખેતર કોનું, તો મને તરત ત્યાંથી ડિટેલ મળે કે ઉત્તર બાજુનું ખેતર છે બાપુશ્રી અમરસિંહજીનું. પછી દક્ષિણ બાજુનું ખેતર કોનું, તો કે દક્ષિણ બાજુનું ખેતર છે ડોક્ટર કાકડિયાજીનું, બરાબર ને. પૂર્વ બાજુનું તો કે ભાઈ મંજુલાબેનનું છે. પશ્ચિમ બાજુનું તો કે ભાઈ વિક્રમભાઈ પ્રજાપતિનું છે, બરાબર. આપને ત્યાંથી ડિટેલ મળે. એક તો મને થોડી થોડી ખબર હોય, સિટી સર્વે ઓફિસમાં પણ ખબર હોય. આ બે જગ્યાએથી આપને રેકોર્ડ મળે. આટલું ખ્યાલ આવે તો થોડું ઘણું આપણે આ અધ્યાય સાથે કનેક્ટ કરી શકીશું. અધ્યાય એટલો સરળ નથી કે એક વખત લેવલ 1 કરશો ને આ અધ્યાય સમજાઈ જશે, બરાબર. વારંવાર કરશું, લેવલ 2 કરશું, જરૂરથી અધ્યાય સમજાઈ જશે. કોને સમજાશે ને એનું ભગવાન યોગ્યતા આપણા અધ્યાયની વચ્ચે આપી જ દેશે. એટલે એ પણ આપણે સમજવું કે આપણે શું કામ નથી સમજાતું, કારણ કે આપણામાં જે યોગ્યતા આપણે કેળવી નથી, પાત્રતા નથી આપણે કેળવી. એટલે પાત્રતા કેળવવાની કોશિશ કરશું તો અધ્યાય એની મેળે મેળે ધીમે ધીમે સમજાતો જશે. 6 અલગ અલગ સેશનમાં, વિભાગમાં આ અધ્યાયને વહેંચવામાં આવેલો છે. અને જેમ 8મા અધ્યાયની શરૂઆતમાં અર્જુનના 8 પ્રશ્ન હતા, એમ આ અધ્યાયની શરૂઆતમાં અર્જુનના 6 પ્રશ્ન છે, બરાબર. હવે તમને બધાને ખબર છે કે આપણે 2 વિભાગ પૂર્ણ કરી ચૂક્યા છીએ. 1 થી 6 ચેપ્ટર ને કયો વિભાગ કહેવાય? ગઈકાલે સેશન પૂરું થયું ત્યારે પણ મેં તમને કહ્યું હતું. 1 થી 6 ચેપ્ટર કયા છે? કર્મયોગના ચેપ્ટર છે. વચ્ચેના 6 ચેપ્ટર શેના છે? શેના રિલેટેડ અધ્યાય છે? ભક્તિ યોગ. અને હવે છેલ્લા જે 6 ચેપ્ટર લેવા આપણે જઈ રહ્યા છીએ એ જ્ઞાન યોગ. પણ તો આ પ્રશ્ન એ થાય કે સાર આપણને ભક્તિ તો મળી ગઈ ને, બરાબર. બધી ખબર પડી ગઈ, નિષ્કર્ષ છે ભક્તિ. આપણે 12મા અધ્યાયમાં તો કેમ ભક્તિ કરવી, ભક્તિના પ્રકારને આપણે કેટલી બધી રસપ્રદ કથાઓ પણ લીધી ને, સુદામાજી, બિલ્વમંગલ ઠાકોરજી, અમરીશ મહારાજ. તો આપણે ખબર તો પડી ગઈ કે ભાઈ અનન્ય ભક્તિ કરવી છે. તો હવે પછીના 13 થી લઈને 18 અધ્યાયની જરૂર શું છે જ્ઞાન યોગની, અને છેલ્લે શું કામ મૂકવામાં આવ્યા છે? આ મારો પ્રશ્ન છે તમને બધાને. તમે ચેટ બોક્સમાં પણ ટાઈપ કરી શકો અથવા બોલી શકો છો. બોલો નીલમજી, આ છેલ્લે 6 અધ્યાય જ્ઞાન યોગની શું જરૂર છે? હવે ભક્તિની ખબર પડી ગઈ આપણને. એ કે માયાથી આપણે કેવી રીતે દૂર રહી શકીએ. ઓકે, વેરી ગુડ આન્સર. ગુડ. ભક્તિ કેવી રીતે કરવાની છે એના માટે જ્ઞાન. યસ, એક્ઝેક્ટલી. બેની માતાજી, સ્વેની માતાજી બોલો. ભક્તિમાં આપણને જે તકલીફ આવે તો જ્ઞાન હોય તો આપણે એ દૂર થાય કે આપણે ભક્તિમાં આગળ કેવી રીતે જઈએ. ઓકે, ગુડ આન્સર. ઓકે, આપણામાં જ્ઞાન ડોક્ટર હશે તો કાકડિયાજી. હાજી હાજી, રંજનજી બોલો. બોલો રંજનજી, સોરી બોલો. આપણામાં જ્ઞાન હશે તો આપણે જે માર્ગ પર ભક્તિ માર્ગ ઉપર છે તો એનું જ્ઞાન આપણને સાહિત્યમાંથી મોટા ભાગનું બધું મળી રહે. તો આપણે ભક્તિમાં દ્રઢ રહીએ ને, આપણને જ્ઞાન હોય તો. યસ, તમારો જવાબ સાચો છે. ડોક્ટર કાકડિયાજી બોલો. પ્રભુ શું કહો છો તમે? જ્ઞાન યોગના ચેપ્ટર છેલ્લે શું જરૂરી લાગ્યા ભગવાન? જ્ઞાન યોગમાં એટલે એ જ છે કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણ સુધી કેવી રીતે પહોંચી શકીએ,
અને અનન્ય ભક્તિ આપણી કેવી રીતે રહે અને આપણે પહોંચી શકીએ એ માટે જ્ઞાન યોગ. અરે અરે ખૂબ સરસ. બધાના જવાબ એકદમ ઇન્ટરેસ્ટિંગ, જુદા જુદા અને સાચા છે. એક બાપુ, તમારે કઈ કેવું છે? પ્રભુજી, ભક્તિ કરીએ તો જ જ્ઞાન થાય ને પછી પેલા ભક્તિ જ જરૂરી છે. ઓકે, ખૂબ સરસ બાપુ, નવો એંગલ લાવ્યા તમે. ચલો તો હવે જોઈએ કે ભાઈ જ્ઞાન યોગ છેલ્લે શું કામ જરૂરી છે. જો અહીં 6 પોઈન્ટ લખેલા છે કે ભાઈ આમ તો જો 1 થી 6 અધ્યાય પેલા છે એમાં આપણે જોયું કે કઈ રીતના કર્મ દ્વારા ભક્તિ કરવાની. આમ તો આપણે જોયું ને, કૃષ્ણ ભાવના કર્મયોગ આપણે જોયું. કર્મયોગ એટલે એવું નથી કે આપણે જે કર્મ કરીએ છીએ સવારથી સાંજ સુધી ટિફિનના ડબલા લઈને જાય અને કર્મયોગ ના કહેવાય. આપણે એની વ્યાખ્યા જોઈ હતી, કર્મયોગનો તફાવત, બરાબર ને? એક છે ભોગની વસ્તુ છે અને એક છે ભગવાન માટે કરવાની વસ્તુ છે. બેમાં તફાવત છે. એક બંધન કરે છે, એક બંધન નથી કરતું. તો આમ તો પેલા 6 અધ્યાય પણ ભક્તિના જ છે, પણ કર્મ દ્વારા ભક્તિ છે. વચ્ચેના જે 6 અધ્યાય છે પ્યોર ડિવોશનલ સર્વિસ, એમાં તો પ્યોર ભક્તિ, ભગવાનની ભક્તિ સિવાય એમાં કોઈ ચર્ચા નથી, ભગવાનના જ્ઞાન સિવાય કોઈ ચર્ચા નથી. પણ હવે 12મા અધ્યાયમાં ભગવાને એક શ્લોક આપ્યો હતો, તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. 12.7 આઈ થિંક. ભગવાન એમ કીધું કે હું સ્વયં આવીશ. આપણે ગઈકાલે જોયું હતું ને, ભગવાન ગરુડ મહારાજ ઉપર બેસીને સ્વયં આપણને એમ કે છે આવી જા, ચાલ બેસી જા ગરુડ ઉપર, હું તને તેડવા આવ્યો છું. આપણે એ પણ જોયું હતું કે ભગવાન કોઈને મોકલતા નથી, પોતે જ આવે છે. તો ભગવાન પોતે તો આવશે લેવા માટે, પણ એના માટે આપણી અંદર કઈ પાત્રતાઓ હોવી જોઈએ કે જેથી ભગવાન આવશે? કઈ યોગ્યતાઓ આપણે ડેવલપ કરીશું કે જેથી ભગવાન આપણને તેડવા આવશે? બરાબર. અનન્ય ભક્તિ, નિષ્કામ ભક્તિ, અનન્ય ભક્તિ, નિષ્કામ ભક્તિ. વેરી ગુડ, ખૂબ સરસ. પણ જો સૌથી મોટો પ્રોબ્લેમ શું છે ખબર છે? ભક્તિ કરવા તો આપણે બધાને કરવી છે, તમારા માને પણ કરવી છે ને. લેવલ 1 જાણી લીધું તો આપણે અડધું તો એમનું વૈરાગ્ય આવી જાય. કેટલા દિવસ પૂરતું? 18 દિવસ પૂરતું. અને એ આપણું જે ક્લાસ ચાલે ને, ક્લાસની આગળ પાછળની 1-2 કલાક પૂરતું આપણને વૈરાગ્ય આવે, ના ના ભક્તિ કરી લેવી છે, ભક્તિ કરી લેવી છે. પણ પછી કેવું થાય ખબર છે? ક્લાસ પૂરો થાય અને 2-3 કલાક થાય ને એટલે આપણને માયા આપણને પંજો મારવા માંડે. આવી જાવ ભાઈ, ભક્તિ બહુ થઈ ગઈ, આટલું જ હોય ભાઈ, બહુ જાજુ ન હોય. ભક્તિ એટલે બહુ પછી ડૂબી ના જવાનું હોય, ઘણું બધું છે કરવાનું હજી. અને હજી તમારી ઉંમરે નથી, હજી ભોગો ભોગવવાના છે, મજા કરવાના વિષયો બાકી છે. આ માયા છે. અને બસ આ માયાથી કેમ બચવું ને એના માટેના આ જ્ઞાન યોગના અધ્યાય છે. પાછળના જે અધ્યાય રહ્યા ને એ માયાથી કઈ રીતના તમે બચીને રહો એના માટેના અધ્યાય છે. માયાથી અળગા રહેવું, ભગવાન કૃષ્ણ નજીક કેમ જવું, ભૌતિક વિશ્વથી ભગવાન આપણને કઈ રીતના બહાર કાઢશે, એવું કયું જ્ઞાન આપશે, એ છેલ્લા 6 અધ્યાય ખૂબ મહત્વના છે. એટલે આમ જોઈએ તો આ જ્ઞાનનો ઉપયોગ કરીને શું કરવાનું છે? ભક્તિ. તો એ પણ શું થઈ ગયું? ભક્તિ. એટલે પેલા 6 અધ્યાય કર્મ દ્વારા ભક્તિ, વચ્ચેના 6 અધ્યાય પ્યોર ભક્તિ, છેલ્લા 6 અધ્યાય જ્ઞાન દ્વારા ભક્તિ. મતલબ બધા ભક્તિ છે. આમ જોઈએ તો શ્રીમદ ભગવદ ગીતાના 700 શ્લોક એક જ વસ્તુ આપણને કહી રહ્યા છે. શું? ભગવાન કૃષ્ણને અનન્ય ભક્તિ. આના સિવાય ખરેખર ભગવદ ગીતામાં નથી કઈ. ભગવાન બધું સમજાવે છે. તમે પણ હવે ભણી ગયા છો. કર્મયોગ આપણે જાણ્યું, અષ્ટાંગ યોગ આપણે ભણ્યા, જ્ઞાન યોગ આપણે ભણ્યા, આપણે સકામ કર્મયોગ વિશે પણ જાણ્યું, આપણે પુણ્ય વિશે પણ જાણ્યું, બધું જાણી લીધું, દાન કરવું બધું આગળ પણ હજી આવશે. પણ આ બધાના અંતે ભગવાન હંમેશા ચેપ્ટર બાય ચેપ્ટર કન્ક્લુઝન આપતા ગયા. 6થા અધ્યાયના અંતે કન્ક્લુઝન આપ્યું. 5મા અધ્યાયના અંતે ભગવાને શું કીધું? ભોક્તારામ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. બરાબર, મને જાણી લો. 5મા અધ્યાયના અંતે. 6થા અધ્યાયના અંતે શું કહ્યું? યોગીનામ આપી સર્વેશામ મદગતિ અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધાપૂર્વક મને ભજો. 6થો અધ્યાય આપ્યો અષ્ટાંગ યોગ, પણ અષ્ટાંગ યોગના અંતે એવું કીધું મારી ભક્તિ કરો, હિમાલયમાં જવાની જરૂર નથી. 7મા અધ્યાયના અંતે ભગવાને ફરીથી કીધું વેદેશું, બરાબર, યજ્ઞેશું, તપશું, દાનેશું, બરાબર, આ બધાથી મને નહીં મેળવી શકાય, તો ભક્તિ કરો. 8મા અધ્યાયમાં પણ ભગવાને કીધું ભાઈ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. હે અર્જુન, ઉપરથી નહીં નીચેના લોકમાં બધે માથાકૂટ છે. આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન મિની પ્રલય મહાપ્રલય આપણે 8મા અધ્યાયમાં ભણ્યા. ત્યાં પણ ભગવાને કીધું કે આ મગજમારી છોડો બધી, મારી પાસે આવો, મારા ધામમાં આવો. એના માટે ભક્તિ જરૂરી છે. તસ્યા અહમ સુલભ પાર્થ. ભગવાને કીધું ને અનન્ય ચેતા સતતમ નિત્ય સ્મરતિ, કે જે મને અનન્ય ચેતના, જેની ચેતના મારામાં છે, મતલબ ભક્તિ. 8મા અધ્યાયમાં પણ ભક્તિ. ત્યાં પણ યોગની વાત છે, પણ છતાં ભક્તિ સાર. 9મો અધ્યાય ફરીથી મનમના ભવ મત ભક્તો, પાછો સાર. 10મો અધ્યાય
વિભૂતિ, વિભૂતિ યોગમાં ભગવાને કીધું જે વિભૂતિ જાણી લેશે મારી અનન્ય ભક્તિમાં, અવિકલ્પેન ભક્તિમાં ડૂબી જશે, ત્યાં પણ ભક્તિ. બરાબર. 10મા અધ્યાયમાં 11મા અધ્યાયના અંતે ફરીથી કીધું કે અનન્ય ભક્તિ હશે તો મારું પ્રત્યક્ષ દર્શન થશે. બરાબર, ત્યાં પણ ભક્તિ. 12મા અધ્યાયમાં ભગવાને પ્યોર ભક્તિ યોગ આપી દીધો. ભાઈ આ નહીં તો આ નહીં તો આ નહીં તો આ નહીં તો આ. જોયું ને? તો બધા ચેપ્ટરમાં અલ્ટિમેટલી સાર શું છે? ભક્તિ યોગ, ભક્તિ યોગ ને ભક્તિ યોગ છે કઈ. તો પ્રભુપાદ એટલા માટે તાત્પર્યમાં હંમેશા બધા શ્લોકને તાત્પર્યમાં જો તો ભક્તિ યોગ સાથે સાંકળવાની કોશિશ કરે છે, કારણ કે અલ્ટિમેટલી સાર ભક્તિ યોગ છે. તો પહેલા શ્લોકની અંદર હવે અર્જુનજી પ્રશ્ન પૂછે છે. જેમ ત્યાં 8 પ્રશ્ન, એમાં એ 6 પ્રશ્ન ધડાધડ. અર્જુન પૂછે છે, ભગવાન પ્રકૃતિ એટલે શું? ભગવાન પુરુષ એટલે શું? પ્રકૃતિ પુરુષમ ચેવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતુમ ઇચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. એ કેશવ, અચ્છા કેશવ નો અર્થ શું થાય ભાઈ? અને અહીંયા કેશવ જ શું કામ? અહીંયા માધવ શું કામ? ને એ કયો. અરે બોલો બોલો બોલો. રાક્ષસનો માર્યો તો એટલા માટે એમને કેશવ કહેવાય ભગવાન. સંજનજી બરાબર છે, પણ અહીંયા કેશવ શું કામ? અહીંયા ધારો કે માધવ ના કે માધવ શું કામ ના કીધું? કેશવ શું કામ કહ્યું અર્જુને? બોલો. આપણા અંદર બી રાક્ષસો છે ને, જે કામ, ક્રોધ, અહંકાર, એ બધાને ભગવાન મારે. પ્રભુજી કેશી નામના દૈત્યનો એમણે વધ કર્યો હતો, તેથી એનું કેશવ કહેવાય છે. જી જી, સંવાર. યસ, એક્ઝેક્ટલી. બધાના જવાબ સાચા છે. એકચ્યુઅલી અર્જુનજી કેશવ શબ્દનું સંબોધન એટલા માટે કરે છે, ભગવાન તમે જેવી રીતના કેશી નામના દૈત્યનો વધ કર્યો હતો ને, કેટલો વિશાળ હતો તમને ખબર છે? કેશી દૈત્ય ઘોડાના સ્વરૂપમાં આવેલો હતો, અને ઘોડાની ઉપર અહીંયા વાળ હોય, તમને ખબર છે ને? વાળ એ આ રીતના કરે તો વાળ ઉડે હલે. બરાબર. હવે એ કેશી નામનો દૈત્ય જયારે માથું આ રીતના આમ કરે અને એના જે વાળ ઉપરના ઉડે ને, એ જે એની ઓલી કહેવાય, શું કહેવાતું મને નામ નથી આવડતું, એ ઉડે ને તો આજુબાજુના વાદળો દૂર ભાગી જાય. એના પવનથી વાદળો ભાગી જાય. આટલો મોટો કેશી દૈત્ય. કેશી દૈત્યના મોઢામાં હાથ નાખીને કૃષ્ણનો શ્વાસ બંધ કરીને મારી નાખે છે. અર્જુન અહીંયા એમ કહી રહ્યો છે, ભગવાન જેવી રીતના કેશીના મોઢામાં હાથ નાખી અને તમે એના પ્રાણ હરી લીધા હતા ને, એવી રીતના મારા મનની અંદર જ્યાં શંકા કુશંકાઓ ઉત્પન્ન થઈ ને, પ્રકૃતિ એટલે શું, પુરુષ એટલે શું, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, બરાબર, આ બધા પ્રશ્ન છે ને ભગવાન, એમ તમે અંદર હાથ નાખીને આ બધા મારા શંકાઓ છે ને, આનો પણ વધ કરી નાખો ને ભગવાન. બરાબર. તો ભાઈ અર્જુન એટલા માટે કેશવ શબ્દનો ઉલ્લેખ કરે છે. બરાબર. 6 પ્રશ્ન છે: પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાનજ્ઞ. હવે પહેલા દિવસે મેં તમને કહ્યું હતું ભગવદ ગીતામાં મુખ્ય 5 વિષયો છે. કયા મુખ્ય 5 વિષયો ભગવદ ગીતાના? કયા? ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ, કર્મ. હરી બોલ, હરી બોલ. 5. એમાં આપણે ભગવાન વિશે બીજા અધ્યાયમાં જોયું, 7 થી લઈને 12 અધ્યાય સુધી જોયું ભગવાન વિશે. બરાબર. જીવ એટલે કે આત્મા વિશે આપણે બીજા અધ્યાયમાં જોયું. બરાબર. કર્મ વિશે 3જો અધ્યાય, 5મો અધ્યાય, 2 જોયું. 14મા અધ્યાયમાં પણ જોઈશું કે કર્મ કઈ રીતના કરવાનું છે. જ્ઞાન ત્યાં પણ મળશે, તો કર્મ વિશે આપણે ત્યાં જોયું. કાળ, કાળના 2 અર્થ, સમય અને બીજું મહાકાલ, મૃત્યુ. તો સમયને આધીન આપણે 4થા અધ્યાયમાં જોયું, જયારે અર્જુને ડાઉટ કર્યો કે ભગવાન તમે વિવસ્વાનને અજ્ઞાન આપ્યું કેમ બને, વિવસ્વાન તો તમારાથી મોટા છે. ત્યારે આપણે અલગ અલગ યુગ અને એની ચર્ચાઓ અને એની અવધિ વિશે વાત કરે. એટલે એક કાળ એટલે સમય અને બીજો કાળ એટલે મૃત્યુ, જે આપણે 11મા અધ્યાયમાં જોયું. તો આમ જોઈએ તો 4 જે પોર્શન છે વિષયો એ કવર થઈ ગયા છે. 5મો વિષય કયો છે? પ્રકૃતિ. એ આજના અધ્યાયમાં આવશે. પ્રકૃતિ એટલે શું જાણીએ. તો અર્જુન પૂછે છે, કૃષ્ણ પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ અને એના જ્ઞાન અને જ્ઞેય વિશે માટે જાણવું છે. પૂર્ણ પુરુષોત્તમ છે જવાબ આપે છે, જો અર્જુન આ શરીર છે ને આને ક્ષેત્ર કહેવાય, અને ક્ષેત્રને જાણનારો છે ને એને ક્ષેત્રજ્ઞ કહેવાય. પ્રભુજી તમે તો હમણાં એમ કીધું કે ક્ષેત્ર એટલે ખેતર, હમણાં તો તમે ખેતર તરીકે સમજાવ્યું ને, હવે તમે એમ કહો છો કે ક્ષેત્ર એટલે શરીર. 2 એક કઈ રીતના સમજી શકાય? શરીર અને ખેતર કેવી રીતના 2 સરખું? ખેતર એક જગ્યાએ સ્થિર હોય, શરીર તો હાલતું ચાલતું, કઈ રીતના સમજી શકાય? બરાબર. ભગવાન સમજાવી રહ્યા છે. ક્ષેત્ર એટલે કે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે એને જાણનાર. તો મારો તમને બીજો પ્રશ્ન છે કે ક્ષેત્રજ્ઞ એટલે આ જાણનારો છે, તો એ
એક છે કે બે છે? બે છે તો કોણ કોણ છે? હરે જેમ ખેતરમાં કૃષ્ણ. પણ તમે કહ્યું હતું. હાજી બોલો. ક્ષેત્રજ્ઞમાં આપણે અને ભગવાન બે જણ જાણી શકે ને ભગવાનમાં ને આપણામાં એ તફાવત હોય છે કે ભગવાન બધાને જાણે છે ને આપણે ખાલી આપણને જ જાણીએ છીએ. રી બોલ. ક્ષેત્રજ્ઞ બે છે, બિની માતાજી કહે છે. એક ક્ષેત્રજ્ઞ એટલે આપણે, અને બીજા ક્ષેત્રજ્ઞ એટલે ભગવાન સ્વયં પરમાત્મા સ્વરૂપે બેઠા છે, એ પણ ક્ષેત્રજ્ઞ. તફાવત શું ભાઈ બે ક્ષેત્રજ્ઞમાં? તો કે ભાઈ આપણે આપણા વિશે જાણી શકીએ. હું અત્યારે મારા મનમાં શું ચાલે છે હું જાણું છું, મને પોતાને ખબર છે. મને ભૂખ લાગી છે કે તરસ લાગી છે મને ખબર છે, બરાબર. પણ તમારા મનમાં શું ચાલે છે, બરાબર, તમારા વિચારો અત્યારે શું ચાલી રહ્યા છે એ હું જાણતો નથી, બરાબર. પણ ભગવાન જાણે છે, પરમાત્મા સ્વરૂપે બેઠા છે, એ બધું જાણે. તમારા મનમાં શું ચાલે છે, નથી ચાલતું, બધું, બરાબર. અને ખાલી તમારા મનનું જાણે છે નહીં, એ બધાના મનનું જાણે છે, યુનિવર્સલ. ખાલી મનુષ્ય પૂરતું છે તો કે ના, 84 લાખ યોનિઓના મનમાં શું ચાલે છે, બરાબર, એમના શરીરમાં શું ચાલે છે, બધું જ ઈચ એન્ડ એવરી ડિટેલ કોની પાસે છે? પરમાત્મા પાસે છે, બરાબર. આ તફાવત છે. હવે 5-6 પ્રશ્નમાં પ્રકૃતિ એટલે કોણ? તો કે ભૌતિક પ્રકૃતિ. હવે પુરુષ એટલે કોણ? તો કે પ્રકૃતિનો ભોગવનાર. આમ તો પુરુષનો અલ્ટિમેટ અર્થ શું થાય? ભોગતા, એન્જોયર. હવે ઘણા બધાને એમ થાય કે પુરુષની વાત આવે ને એટલે સ્ત્રી પુરુષ વાળો પુરુષ છે. હકીકતે સ્ત્રી પુરુષ વાળો પુરુષ બરાબર છે, પણ અહીંયા એકચ્યુઅલી પુરુષ એટલે સ્વભાવની વાત છે. પુરુષ એટલે ભોગતા, ભોગવનાર, બરાબર. મેલ ફિમેલ ની વાત નથી. અલ્ટિમેટલી ભગવાન જ છે, એક જ પુરુષ છે. તો તમને બધાને પુરુષોને એમ થાય તો અમે બધા પુરુષ નથી? તો હું કહું ના, અહીંયા કોઈ પુરુષ નથી આ જગતની અંદર. આ જગતમાં જે કઈ છે ને પ્રકૃતિ કહેવાય. આપણે પણ એ પ્રકૃતિનો ભાગ છીએ. આપણા શરીર શેમાંથી બન્યું? પંચમહાભૂત, બરાબર. મન, બુદ્ધિ, અહંકાર. 7મો અધ્યાય યાદ કરો, પરા અપરા શક્તિ ભગવાને કહ્યું. તો પંચમહાભૂતમાંથી જે બને એને પુરુષ કઈ રીતના કહી શકાય? કારણ કે એ તો પ્રકૃતિમાંથી બન્યું ને, બરાબર. આની અંદર શું છે? પાણી છે, માટી છે, હવા, બધું છે, અગ્નિ, જળ, વાયુ, આકાશ, બધું છે. આપણે ત્યારે વાત કરી છે. તો ભગવાન સમજાવી રહ્યા છે. આપણે નાના નાના પુરુષ કહી શકો, નાના નાના આપણે ભોગતા છીએ, થોડું નાનું નાનું ડિસિઝન આપણે પણ લઈ શકીએ છીએ, બરાબર. પણ અલ્ટિમેટ જે પુરુષ છે કોને કહેવાય? તો કે ભગવાન. પ્રકૃતિને ખરેખર ભોગવી કોણ શકે? ભગવાન. ક્ષેત્ર એટલે શું? તો કે આ શરીર. અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનાર કોણ? બે છે, બિની માતાજી કહ્યું. એક તો આપણે, મતલબ અહીંયા આપણે એટલે શરીરની વાત નથી, અહીંયા આત્માની વાત છે. એક તો આત્મા અને બીજું પરમાત્મા. બધાના બોડીમાં બે વસ્તુ રહે છે, આત્મા અને પરમાત્મા. અને પછી તો કે જ્ઞાન કોને કહેવાય? ભગવાન. તો કે આ બેનને જાણી લેવું ને, આ જ્ઞાન છે. અચ્છા, ભગવાન એને બેને જાણીને શું કરવાનું છે? તો કે જ્ઞેય કોણ? તો કે જ્ઞેય અર્જુન એ પરમાત્મા તરીકે હું જ છું. જ્ઞેય એટલે તમને ખબર પડી ગઈ ને? જ્ઞેય એટલે, જ્ઞેય એટલે શું? જ્ઞેય એટલે ઘણી વખત આગળ લક્ષ્ય. લક્ષ્ય, લક્ષ્ય. હરિબોલ. લક્ષ્ય, ગોલ, બરાબર. ધ્યેય, એક તો અહીં શબ્દ લખેલો જ છે કે જ્ઞાન પ્રાપ્ત કરીને જે ધ્યેય છે ને એને કહેવાય જ્ઞેય, બરાબર. હવે જો આપણે તો એમ કહીએ કે હું એ પુરુષ છું અને હું ક્ષેત્રજ્ઞ છું. ભગવાને પણ કહ્યું કે આપણે ક્ષેત્રજ્ઞ. આપણા અંદર કેટલી બધી પ્રક્રિયાઓ ચાલે છે, શ્વાસોશ્વાસની, પચવાની, લોહીનું સર્ક્યુલેશનની, બ્લડ બને, હાડકા બને, સ્નાયુ બને, બરાબર. હૃદય છે એ સતત ધબકતું રહે, આપણો વિકાસ થાય. તો ખરેખર આપણે ક્ષેત્રજ્ઞ છીએ? આપણે આ બધું જાણીએ છીએ અંદરથી? આપણે તો કેટલું જાણીએ? ભૂખ લાગી છે ને હવે જમવાનું આપો, આટલું જાણીએ. થોડું ઘણું બહારનું જાણીએ છીએ, અંદરનું તો આપણે એ નથી જાણતા. આપણે પ્રયત્ન કરવો પડે છે. ગુલાબ જાંબુ ખાધા, ગળાને નીચે ઉતરી ગયા, પેટમાં પહોંચી ગયા, પછી કે હવે પચાવવા માટે આપણે અલગથી મહેનત કરીએ છીએ. ના ના, હવે આને છે ને પેટમાંથી કાઢીને આંતરડામાં લઈ જવું પડશે. પેટનું કામ પૂરું થઈ ગયું, આંતરડામાં હું ધક્કો મારવો હોય. આંતરડામાં લઈ જઈને તો કે હવે ત્યાં મારે છે ને બધા એમાં કેમિકલ મિક્સ કરવા પડશે, લીવરમાંથી, પેનક્રિયાસમાંથી, બરાબર. તો એ પચે. આના માટે આપણે અલગથી મહેનત કરીએ છીએ કે ના ના? ભાઈ હૃદય છે, ધબકે છે, તો આપણે રોજ સવારે ઉઠીને થોડું ચાવી ટાઈટ કરી દે, હૃદય ધીમું ના પડે. આના માટે અલગ પ્રયત્ન કરીએ છીએ. આપણને ખબર નથી હૃદય ધબકા રાખે છે, ધબકે છે ને. એટલા માટે અલ્ટિમેટ ક્ષેત્રજ્ઞ કોણ છે? ભગવાન, બરાબર. આપણે નથી. અલ્ટિમેટ ક્ષેત્રજ્ઞ ભગવાન છે. આપણે નાના નાના ક્ષેત્રજ્ઞ આપણે છીએ, બરાબર. આટલું જાણવાનું છે. કારણ કે આ અધ્યાય છે ને એ આત્મા અને પરમાત્મા વિશેનું છે. એટલે ઘણાને માથેથી જ જાય.
ઘણાને સરસ ઊંઘ થઈ જાય 1 જ કલાકની આ ચેપ્ટરની અંદર. બરાબર, આ અધ્યાય ટાઈપનું છે. ઓકે, તો આ પ્રશ્ન મેં તમને પૂછી લીધો કે શું તફાવત છે, બરાબર, આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે. જે બિની માતાજીએ જવાબ આપ્યો, બરાબર, કે બેમાં મુખ્ય તફાવત એ છે કે આપણે આપણને જાણીએ, બરાબર, બધાને નથી જાણી શકતા. કારણ કે આપણું શરીર શેનું બનેલું છે? પંચ મહાભૂતનું. અચ્છા, આપણે જયારે શરીર જગતમાં આવીએ છીએ તો એક શરીર લઈએ, 2 શરીર લઈએ કે 3 શરીર સાથે લઈને આવીએ છીએ? તમને બધાને પ્રશ્ન છે. ઉર્મિલાજી બોલો, ચાલો. ઉર્મિલાજી, ઉર્મિલાજી બોલો, કેટલા શરીર લઈને આવશું? 1, 2, 3, 4, 5, 8, 10, 15? નથી ખબર? સરસ, ચાલો, તો આજે આપણે ખબર પડી જશે. 3 શરીર. લીનાજી, કયા કયા? બોલો લીનાજી. સૂક્ષ્મ શરીર, પછી સ્થૂળ શરીર અને અંદર આત્મા. ઈ તો શરીર જો કે ન કહેવાય, તો 2 શરીર છે. હા, હવે 2 શરીર, આવી ગયા તમે. હા, મેન ટ્રેક ઉપર આવી ગયા. 2 શરીર થાય, આત્મા તો શરીર નથી. હા, 2 શરીર આપણે લઈએ છીએ. જયારે આપણે આવીએ છીએ ત્યારે એક સૂક્ષ્મ શરીર અને એક જળ શરીર. જળ શરીર શેનું બનેલું છે? જળ શરીર પંચ મહાભૂત. પંચતત્વો નહીં, પંચતત્વ તો ભગવાનનું નામ છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગોર ભક્ત વૃંદ એ પંચતત્વ છે. પંચ મહાભૂત, પંચ મહાભૂત નું બનેલું છે. અને સૂક્ષ્મ શરીર શેનું બનેલું છે? મન, બુદ્ધિ અને અહંકાર. મન, બુદ્ધિ, અહંકાર. હાર્ડવેર અને બીજું આપણે સોફ્ટવેર. એમાં હાર્ડવેર કયો છે? તો કે ભાઈ જળ શરીર, જે પંચ મહાભૂત નું બનેલું છે. અને સોફ્ટવેર કયો છે? કે જે મન, બુદ્ધિ ને અહંકાર નું બનેલું છે, જેને સૂક્ષ્મ શરીર, સટલ બોડી કહેવાય. તો આપણું શરીર છૂટે, આપણું મૃત્યુ થઈ જાય આ જગતમાં, તો કયા કયા શરીર અહીંયા રહીએ છે, કયા શરીર આગળ ગતિ કરે છે? બોલો. જળ શરીર અહીંયા રહીને સૂક્ષ્મ શરીર જતું હોય છે. જળ શરીર અહીંયા રહી જાય છે, બરાબર ને? આ જે સામે દેખાય છે, અંદરથી એક સૂક્ષ્મ શરીર બહાર નીકળીને જાય છે. કયું? મન, બુદ્ધિ, અહંકાર. મન, બુદ્ધિ ને અહંકાર. આત્મા સાથે. આત્મા સાથે. આપણું પ્રભુજી, બોલો બોલો, કોણ બોલી રહ્યું છે? આપણું બોલો બોલો. નિશ્ચિત શરીર અહીં રહે છે, બાકી સૂક્ષ્મ શરીર અને જળ શરીર આપણું નવા જન્મમાં જાય છે. જળ શરીર તો અહીં પડ્યું રે માતાજી, એને તો આપણે બાળી નાખીએ છીએ, અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને, એ જળ શરીર કહેવાય. તો એ તો અહીંયા પડ્યું રહે છે. આપણું સૂક્ષ્મ શરીર જાય. હા, બધાનો જવાબ બરાબર છે. સૂક્ષ્મ શરીર આપણું જાય. સૂક્ષ્મ શરીરમાં શું આવે? મન, બુદ્ધિ ને અહંકાર છે, એ સાથે જશે. કોની સાથે જશે? આત્મા સાથે. જો ખાલી આત્મા જ નીકળતી હોય, તમે વિચાર કરો, તો આત્માનો સ્વભાવ તો સતચિત અને આનંદ, તો એ ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામમાં જવું જોઈએ. કારણ કે એને તો એના પાપ અને પુણ્ય સાથે લેવા દેવા નથી. આત્માએ કોઈ પાપ નથી કર્યું, કોઈ પુણ્ય નથી કર્યું, તો ડાયરેક્ટ ગો ટુ ઓરિજિનલ એડ્રેસ. પણ એ થતું નથી. શું કામ? તો કે ખાલી આત્મા નહીં, એની સાથે મન, બુદ્ધિ, અહંકાર જાય છે. અને એ મન, બુદ્ધિ ને અહંકાર છે ને, એની અંદર આ જન્મના, પૂર્વ જન્મના બધા પાપો અને ઈચ્છાઓ ઇમ્પ્રિન્ટ થયેલી ભેગી જાય છે, બરાબર? અને એ ઈચ્છા અને એ પૂર્વ જન્મના કર્મ મુજબ એ બે આત્મા અને સૂક્ષ્મ શરીર, એને નવું જળ શરીર મળે છે, એક નવો હાર્ડવેર મળે છે. પછી હાર્ડવેર કૂતરાનો પણ હોઈ શકે, કાચબાનો હોઈ શકે, ગરોડીનો હોઈ શકે, અને જો સારા કર્મ હોય તો મનુષ્યનો પણ હોઈ શકે છે, બરાબર? તો આ સમજવું એવું જરૂરી છે. હવે આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, આ 2 જવાબ આપણે ભણી ગયા, બરાબર? ક્ષેત્ર એટલે શું? શરીર. ક્ષેત્રજ્ઞ એટલે શું? તો કે ભાઈ ક્ષેત્રજ્ઞ એટલે એક તો આપણે આત્મા, બીજું પરમાત્મા, 2 ક્ષેત્રજ્ઞ છે. પણ ભગવાન એમ કહે છે કે અર્જુન, ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. અર્જુન, તારે એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લઉં, આને જ્ઞાન કહેવાય. હવે આપણે આ ભૂલી જઈએ છીએ. આપણે ભૌતિક જગતમાં જન્મ લીધો ને, આપણે એક વસ્તુ ભૂલી ગયા. શું? તો કે ભાઈ ભગવાન પણ જ્ઞાતા છે, અને ખાલી આપણા પૂરતા નહીં, સર્વ શરીર. ત્યારે તમને ને મને એવું છે કે હું એકલો જ જ્ઞાતા છું, મને જ બધી ખબર પડે છે, અને બધું હું જ કરી રહ્યો છું. આ હું આપણું જે છે ને, એ આપણને હેરાન કરે છે, અને એના કારણે જ આપણે અહીંયા રહીએ છીએ. આ અધ્યાય જો બરાબર સમજાઈ જાય ને, 13મો અધ્યાય, તો આ જે હું પણ છે ને, એ નીકળી જાય, બરાબર? અહંકાર 2 ટાઈપના, એક મિથ્યા અહંકાર અને એક સાચો અહંકાર. મિથ્યા અહંકાર એટલે કે
હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું ખૂબ ધનવાન છું, હું બહુ બુદ્ધિશાળી છું, મારા જેવો બુદ્ધિશાળી કોઈ નથી. આને શું કહેવાય? હું. મિથ્યા અહંકાર વાળો. એક બીજો પણ હું છે. હું કૃષ્ણનો દાસ છું, હું કૃષ્ણનો સેવક છું, મારા સ્વામી કૃષ્ણ છે. હું તો વૈષ્ણવનો પણ દાસ છું. કૃષ્ણના જે દાસ હોય એના દાસ હોય, હું તો એનો પણ દાસ છું, હું તો સેવક છું. બરાબર. આને કહેવાય પણ હું, પણ એમાં એ હું છે કેવો છે? સાચો અહંકાર છે, ટ્રુ ઈગો જેને કહેવાય, જે હોવું જોઈએ. બરાબર. અને આ જે આખી મુવમેન્ટ ચાલી રહી છે, અને જે આખી ભગવદ્ ગીતા જે છે એ આ જ મુવમેન્ટ તરફ આગળ ચાલી રહી છે કે એક હું ને બીજા હું માં કન્વર્ટ કરવાનું છે. એક ઓલો જે હું છે એ છોડવાનો છે નહીં. હું એટલે સમજો ને, હું એટલે આઈ. બરાબર. એક આઈ છે ને બીજું આઈ છે, લખાય સરખું પણ તફાવત છે. એ આપણે જાણવાનું છે. ભગવાન કહે છે કે અર્જુન, તમે બધા જાણી લો ને કે હું સર્વસર્વનો જ્ઞાતા છું. જેમ બધા ખેતરની માહિતી સિટી સર્વે ઓફિસમાં મળી જાય એક ક્લિકમાં. હવે તો ખાલી નંબર આપો ને કોમ્પ્યુટરમાં ડાટા નાખે તરત તમને બધી ડિટેલ મળે. બરાબર. અને કોના ખેતરમાં શું વાવેલું છે ને એ પણ ડિટેલ મળે. ધિરાણ લીધું હોય ને ખેડૂતો હોય તો ધિરાણ લે ત્યારે બધી ડિટેલ રજૂ કરવી પડે. બરાબર. તો એ બધી ડિટેલ તમે પૂછો સિટી સર્વે ઓફિસમાં તો તમને એ પણ મળે કે તમારા ખેતરમાં તમે શું વાવ્યું હતું, કેટલા પાકની એમાં ઉપજ થઈ, અને એમાં તમારે કેટલું ધિરાણ થયું, વોટ એવર બધી ડિટેલ મળે. પણ તમારી પાસે તમારી જ હોય, પણ આખા ગામની ડિટેલ માંગો તો તમને સિટી સર્વિસ ઓફિસમાં મળે. એમ ભગવાન એમ કહે છે કે હું બધાનો જાણું છું અર્જુન. અને બસ આ જે જાણી લેવું ને, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, આત્મા અને પરમાત્મા, આને જ્ઞાન કીધું છે. ભગવાન આને જ્ઞાનની વ્યાખ્યા કીધું છે. બરાબર. આપણને એમ થાય કે જ્ઞાન એટલે MD, PhD, બી, એમફિલ, મોટા સાયન્ટિસ્ટ બની જાય, ધેટ ઇઝ જ્ઞાન. ભગવાન કે નહીં, એ જ્ઞાન નથી. સાચું જ્ઞાન શું છે? તો કે આત્મા વિશે જાણવું અને પરમાત્મા વિશે જાણવું, એ બેનો સંબંધ જાણવું, અને એમાં કઈ રીતના કનેક્શન છે એ જાણવું. ભગવદ્ ગીતાના મુખ્ય 3 વિષયો: ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ. હું કોણ છું, ભગવાન કોણ છે, અને મારો એની સાથેનો શું સંબંધ છે. સેમ વસ્તુ આપણે અહીંયા આવે છે. આપણે આગળ ચર્ચા કરી ગયા છીએ. બરાબર. તો ભગવાન કહે છે આને જ્ઞાન કીધું છે. હવે તમારી સામે એક પિક્ચર છે જેમાં એક ખેતર છે, વચ્ચે એક ફેન્સિંગ કરેલી છે, એમાં એક માણસ કામ કરતો દેખાય છે. તે માણસને પોતાના ખેતરમાં શું વાવ્યું છે તો ખબર જ છે. બાજુના ખેતરમાં ડોકું કાઢે તો થોડું ઘણું કદાચ ખ્યાલ આવે, પણ એ ડોકું કાઢીને ચોથા પાંચમા ખેતરમાં શું છે એને ખબર નથી પડવાની. બરાબર. કે પાંચમા ખેતરમાં શું વાવ્યું છે, શું ઉપજ છે. પણ એક અહીંયા ઉપર નજર કરો ને તો એ પરમાત્મા સ્વરૂપે ચતુર્ભુજ નારાયણ બેઠા છે. બરાબર. જેને બધાના ખેતરની ખબર છે. ધેટ ઇઝ પરમાત્મા. એ જાણવાનું છે. હવે એકચ્યુઅલી આ જે કન્સેપ્ટ છે ને, આપણે જેની ચર્ચા કરીએ છીએ, એ કન્સેપ્ટ છે વેદાંત સૂત્રનો. વેદો ને સમજાવવા માટે વેદાંત સૂત્ર વેદવ્યાસે લખ્યું. બરાબર. એને બ્રહ્મસૂત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર. સમજાવવા માટે. તો એ વેદાંત સૂત્ર માંથી ભગવાન કન્સેપ્ટ આપણા માટે લાવ્યા છે સમજાવવા માટે. એટલા માટે કીધું છે ભગવદ્ ગીતાની અંદર બધું છે. ભગવાન એમ કહે છે કે જો અર્જુન, વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર એટલે કે આ શરીર, બરાબર, અને તે કાર્યોના જ્ઞાતા, બરાબર, જ્ઞાતા આત્મા અને પરમાત્મા, બરાબર, આના જ્ઞાનનું વર્ણન કર્યું છે. 3 વસ્તુ છે આમાં: જડ એટલે કે શરીર, બરાબર, અને બીજું આત્મા અને પરમાત્મા. આ બધાનું વર્ણન છે. અને ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકાળના સર્વ ઉદ્દેશ્ય સહિત એમાં આપેલું છે. તમારે કોઈને બહુ ડિટેલમાં જાણવું હોય તો તમારે વેદાંત સૂત્ર વાંચવું જોઈએ, જે વેદોનો સાર છે. અને ખૂબ જ અઘરું છે, વેરી ટફ. આપણા જેવાની બુદ્ધિ, ખાસ તો હું મારી વાત કરું, મારા જેવાની બુદ્ધિ એમાં કામ ન કરે. વેદાંત સૂત્ર વાંચવું કે વેદો વાંચવા, અને વેદો વાંચીને પણ સાચા નિષ્કર્ષ ઉપર જવું, ઇટ્સ વેરી ડિફિકલ્ટ, વેરી બહુ અઘરું છે. વેદો જેને વાંચ્યા છે એને પૂછો ને કે ભાઈ ભગવાન કોણ છે, તો તમને કહેશે ભગવાન નિરાકાર છે. કૃષ્ણ કોણ છે? કૃષ્ણ ઠીક એક ઐતિહાસિક પુરુષ છે, થોડીક સિદ્ધિઓ ને એવું બધું હતું ને એની પાસે, એટલે નથી સમજી શકતા ભગવાન કોણ છે. શિવજી કહે છે, બ્રહ્માજી કહે છે, ઇન્દ્ર કહે છે, બધા દેવી દેવતાઓ હાથ જોડીને ઉભા છે વિરાટ સ્વરૂપની સામે. બરાબર. વિરાટ સ્વરૂપ પૂરું કરીને ભગવાન કૃષ્ણ પોતે વિષ્ણુ સ્વરૂપ બતાવી દે. વિષ્ણુ સ્વરૂપ બતાવીને ભગવાન પોતાનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ પણ બતાવી દે. અને ભગવાન ત્યાં કન્ક્લુઝન આપે કે અર્જુન, આ તું જોવે છો ને, ધેટ ઇઝ ઓરિજિનલ. આ ઓરિજિનલ.
અને આ માત્ર ભક્તિથી મેળવી શકાય. અને આ મારું સ્વરૂપ છે ને એના માટે દેવતાઓ લલાયત છે. આપણે વાત થઈ હતી ને બરાબર 11મા અધ્યાયના અંતે શિવજી ની લીલાઓ વિશે પણ આપણે જાણ્યું. આશેશ્વર મહાદેવ, કામેશ્વર મહાદેવ, ચકલેશ્વર મહાદેવ, ગોપેશ્વર મહાદેવ. તો આ ઓરિજિનલ સ્વરૂપ છે બરાબર. આ જાણવું એ ખૂબ અઘરું છે, પણ ક્યારે જાણી શકાય? ભક્તિ. હવે માણસોની છે ને અલગ અલગ પ્રકારની ચેતના હોય છે. શું કામ માણસો નથી જાણી શકતા? તો કે અલગ અલગ પ્રકારના ચેતનાઓ છે જેને બ્રહ્મ હરે કૃષ્ણ પ્રભુ, મ્યુટ થઈ ગયા છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. અવાજ આવે છે મારો? હવે આવે છે. હા બરાબર છે. એક જ મિનિટ. જય રાધા માધવ. હરે કૃષ્ણ. થોડી વાર કનેક્ટ રહેજો. મારા બીજા ડિવાઇસ માંથી નેટવર્ક ડિસ્કનેક્ટ થયું છે. વિધિન અ મિનિટ આપણે આગળ ચાલુ રાખીએ છીએ. ત્યાં સુધી આમાં સંભળાય છે ને? આ ડિવાઇસ માંથી હું બોલું છું તો હરે કૃષ્ણ સંભળાય છે. તો સૌથી નીચલી ચેતના કઈ છે? અન્નમય ચેતના. બોલો, અન્નમય ચેતનામાં શું આવે છે? અન્નમય ચેતનામાં અન્નમય કોશ. ખાવું પીવું. ઓકે. બીજું શું? ખાવામાં જ બ્રહ્મના દર્શન થાય. પ્રભુજી શરીર. ખાવું ખાવું ને ખાવું. બરાબર. આપણે કોરોના કાળમાં જોયું છે, ખાવાનું મળી જાય એટલે પૂરું થઈ ગયું. એક આવી છે. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ નથી આવતો. નથી આવતો? આવે છે પ્રભુજી. સંભળાય છે બરાબર. બ્રેક થાય છે. બ્રેક થાય છે. હા, બ્રેક થઈ થઈને આવે છે. નેટવર્ક જોઈએ પછી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ગોળો ભરાઈ ગયો. હવે મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. આગળ વધુ. યસ, થેન્ક યુ. સોરી ફોર ડિસ્ટર્બન્સ. તો આપણે વાત કરતા હતા બ્રહ્મપૂછ અલગ અલગ ચેતનાઓ. સૌથી નીચલી કક્ષાની ચેતના છે અન્નમય. અન્નમય ચેતના છે ને એ માણસો ખાલી ખાવાનું વિચારી શકે, ખાવું પીવું મજા કરવી, વાત પૂરી થઈ ગઈ. એના ઉપરની એક ચેતના છે જેને પ્રાણમય ચેતના તરીકે ઓળખવામાં આવે. એ વિચારે કે ખાવા પીવા સિવાય કુટુંબીજનો જોઈએ, મિત્રો જોઈએ, બરાબર, એક બંગલો ગાડી આ બધું જોઈએ જે રજોગુણમાં છે. અને પ્રાણમય ચેતના કહેવાય. મોટા ભાગના માણસો આ પ્રાણમય ચેતનામાં આવે. એના ઉપરની એક ચેતના છે જેને કહેવાય મનોમય ચેતના અથવા જ્ઞાનમય ચેતના. એને એમ થાય કે ગાડી બંગલો કુટુંબીજનો મિત્રો બધું બરાબર છે, પણ કઈક જાણવું છે. હું કોણ છું? હું કોણ છું? આવો પ્રશ્ન થવાની શરૂઆત થઈ જાય ત્યારે ચેતના આવે મનોમય. બરાબર, મનોમય ચેતના કે હું શરીર નથી, હું આત્મા છું. બરાબર. અને એની ઉપર જયારે જાય ને ત્યારે વિજ્ઞાનમય ચેતનામાં આવે અને એને ખબર પડે કે હું શરીર નથી, આત્મા છું. ધેટ્સ ફાઇન. ભગવાન પણ હશે ને, આ બધું એમનેમ તો નહીં ચાલતું હોય ને. કાંઈક તો આના કંટ્રોલર હશે, ઈશ્વર હશે. કોણ છે? મારે એના વિશે પણ જાણવું છે. ધેટ ઇઝ ધ ચેતના, ઇઝ વિજ્ઞાનમય ચેતના. ભગવાન પરમાત્મા વિશે જાણવું, પરમ ભોગતા વિશે જાણવું. અને જ્યારે આ જ્ઞાનમય ચેતના વિજ્ઞાનમય ચેતનામાં કોઈ વ્યક્તિ પારંગત થઈ જાય, દ્રઢ થઈ જાય, ત્યારે અલ્ટિમેટલી એ વ્યક્તિ આનંદમય ચેતનામાં પ્રવેશ કરે. અને આનંદમય ચેતનામાં એ જે સંબંધ છે એસ્ટાબ્લિશ થઈ જાય, અનન્ય ભક્તિ વાળો. લાઈક નરસિંહ મહેતા છે હંમેશા આનંદમય કોષમાં, સિલ્વર ઉપાધજી આનંદમય કોષમાં,
સડગો સ્વામી આચાર્ય આનંદમય કોષમાં. આપણે બધા ક્યાં અત્યારે ઘૂમીએ છીએ? અન્નમય ચેતના, પ્રાણમય ચેતના. થોડુંક આપણે જ્ઞાનમય ચેતનાની નજીક પહોંચતા આવીએ છીએ ત્યારે. બાકી આપણે હજી આમ જોવા જઈએ ને તો આપણે 90% તો પ્રાણમય ચેતનામાં જ છીએ. બરાબર, ખાવું પીવું, પૈસા, ઘર, ગાડી, બંગલો, ફરવાનું, બરાબર. તો મોસ્ટલી આપણી ચેતના પ્રાણમય. આપણે હજી જો જ્ઞાનમય ચેતના અને વિજ્ઞાનમય ચેતનાને પાર કરીને છેક આનંદમય ચેતનામાં પ્રવેશ કરવો છે. અને આ ચેતનામાં પ્રવેશ કરવો હોય તો આપણે જાણવું પડે કે શરીર શેનું બનેલું છે. હવે ભગવાન આપણને બધાને લેબોરેટરીમાં લઈ જાય છે. લેબમાં લઈ જાય અને તમને ને મને કહે છે કે ભાઈ આ શરીર શેનું બનેલું છે, શેનું બનેલું છે. ત્યારે ભગવાન કહે છે 5 મહાભૂતો. કયા કયા 5 મહાભૂતોનું આ શરીર બનેલું છે? બોલો. જળ, પૃથ્વી, આકાશ, જળ, પૃથ્વી, આકાશ, વાયુ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. બરાબર, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. 5. આપણી અંદર કેટલા ભૂત છે? 5 ભૂત છે. અને આ 5 ભૂત એવા છે કે કોઈ ભુવા, કે કોઈ રાવણદેવ, બરાબર, કે કોઈ દાણા જોવા વાળા દાખલા વગાડીને કાઢી શકે એમ છે. શરીર છૂટે ત્યારે આ 5 ભૂત છે આમાંથી બહાર નીકળે. ત્યાં સુધી આ તમારો પીછો આ 5 ભૂત છોડવાના નથી. બરાબર, કોઈ પૂછે તમારામાં ભૂત વળગ્યું છે તો કે હા ઓલરેડી 5 ભૂત છે, એકની ક્યાં વાત કરો, 5 ભૂત બેઠા છે અંદર. તો એક તો પંચ મહાભૂતની વાત છે. બીજું મિથ્યા અહંકાર. તો હમણાં મિથ્યા અહંકારની વ્યાખ્યા બની ગયા ને, હું ડોક્ટર છું, મિથ્યા અહંકાર. પછી બુદ્ધિ, સારા સારનો વિવેક કરવા માટે બુદ્ધિ આપણને આપી છે. અવ્યક્ત, અવ્યક્ત એટલે આ સૃષ્ટિનું જયારે સર્જન થાય ત્યારે ભૌતિક પ્રકૃતિના 3 ગુણ, જેના વિશે આપણે કાલે ચર્ચા કરવાના છીએ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર, એક બેલેન્સ પેટર્નમાં હોય. બરાબર, 33%, 33% અને 33%. અપ એન્ડ ડાઉન નથી. એ અવસ્થા અવ્યક્તની. અને 10 ઇન્દ્રિયો. કઈ કઈ 10 ઇન્દ્રિયો છે? તો કે 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિયમાં તો કે આંખ, નાક, કાન, જીભ અને ત્વચા. બરાબર. 5 કર્મેન્દ્રિયમાં શું? તો કે હાથ, પગ, જીભ અને ગુદા અને ઉપસ્થ જનેન્દ્રિય. તો આ 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, બરાબર, અને 5 ઇન્દ્રિયના વિષયો. આ જે 5 જ્ઞાનેન્દ્રિય છે ને એના 5 વિષયો પણ છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. શબ્દ જીહવાનું, શબ્દ સ્પર્શ, સ્પર્શ ત્વચાનું, રૂપ જોવું આંખનું, રૂપ રસ જીહવાનું, ગંધ નાકનું. એમાં 5 જે જ્ઞાનેન્દ્રિયના 5 વિષયો પણ છે. અને પછી ઈચ્છા, દ્વેષ, આ બધું છે ને આપણી સાથે. સુખ, દુઃખ, સંઘાત, ચેતના બધાની અંદર છે. અને ધૈર્ય. આ સર્વને સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર અને તેમની આંતરક્રિયા, તેને વિકાર કહેવામાં આવે છે. તો આ જે લેવલ 2 માં આવશો ત્યારે હજી વધારે ડિટેલમાં જઈને આપણે સમજવાની કોશિશ કરવાના છીએ. બરાબર, તો 24 તત્વોનું આપણું જે શરીર બનેલું છે, આને જાણવું, આને સાંખ્ય યોગ કહેવાય. સાંખ્ય યોગ. ઘણા બધા ખાલી આમાં જ ઉલझેલા હોય છે. 25મું તત્વ પરમાત્મા વિશે વિચાર કરી શકતા નથી. એ માને છે જ્ઞાનેન્દ્રિય છે, કર્મેન્દ્રિય છે, પંચમહાભૂત છે, બધું એ લોકો માને. બરાબર, પણ એક વસ્તુને માનવા તૈયાર નથી. સૌથી ઉપરની વસ્તુ પરમાત્મા છે. આ જાણવું જોઈએ. સરસ મજાનું આ ઉદાહરણ છે જે આપણે આની પહેલા પણ એક વખત લીધું હતું. બરાબર, 5 ગોળા છે, ઇન્દ્રિય છે, એની લગામ છે, મન છે, બુદ્ધિ છે, સારથી બનીને બેઠો છે, અને આત્મા છે પાછળ રથી થઈને બેઠો છે. જો તમે અને હું છે ને શરીર માટે ઘણું કરીએ છીએ. જીમમાં જઈએ, ફરવા જઈએ, બરાબર, પછી સ્નાન કરીએ છીએ શરીર માટે. અને મન માટે આપણે ઘણું કરીએ છીએ. મૂવી જોઈએ, સિરિયલો જોઈએ, ગેમ્સ રમીએ, સ્ટોરી, ગપ્પા મારવા જાય, કિટી પાર્ટી કરીએ ને મન માટે. શરીર માટે આપણે બધા પાર્લરમાં જઈએ. બરાબર, આ શું છે બધું? શરીર માટે. શરીર માટે, મન માટે આપણે ઘણું બધું કરીએ. પણ આત્મા માટે શું કરીએ છીએ? તમે બધા આત્મા માટે આજ સુધી કઈ પ્રયત્ન કર્યો છે? શરીરને અલગ થઈને કઈ વિચાર કરવાનો કોશિશ કરી છે આજ સુધી? ઇવન આપણે દાન પુણ્ય કર્યા ને એ પણ આપણે શરીરને અનુલક્ષીને જ કર્યા છે આજ સુધી. કે ભાઈ મારું સારું થાય, મારા ઘરનાનું સારું થાય, મારો ધંધો સારો ચાલે. બરાબર, બહુમાં બહુ તો મને આગળ મૃત્યુ થાય તો સ્વર્ગ મળે. પણ મૂળ તો શરીરને અનુલક્ષીને જ આપણે વાત થઈ. આત્મામાં ક્યાંય આવ્યો નહીં. બરાબર, તો આત્માને આપણે આજ સુધી કઈ પોષણ આપ્યું નથી. એટલે આત્માને કઈ પોષણ ના આપ્યું ને એટલે આત્મા બિચારો નિર્બળ થઈને પાછળ બેઠો છે. નિર્બળ થઈને. અને આ જે રથ ચલાવી રહ્યા છે ને એમાં આ ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, બરાબર, એ હાવી થઈ ગયા છે. કોના ઉપર?
આત્મા ઉપર, આપણા ઉપર પણ થઈ ગયા છે આજે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ. સરળ ઉદાહરણ આપીએ કે અડધી રાત્રે છે એ જીભ નામની ઇન્દ્રિય છે એને મંચુરિયન ખાવાનો ચસ્કો લાગે, બરાબર, અડધી રાત્રે 2 વાગે. તો એ મંચુરિયન ખાવાનો ચસ્કો લાગે, મનમાં વિચાર આવે કે ના મંચુરિયન ખાવું છે, તો મન છે બુદ્ધિને કોન્ટેક્ટ કરે કે ભાઈ મંચુરિયન ખાવાની ઈચ્છા છે, કઈ વ્યવસ્થા થાય? તો બુદ્ધિ કે હા હા ચિંતા ના કરો, સારા સારનો વિવેક કરવાની બુદ્ધિ છે, ક્યાં સારું મંચુરિયન આપે છે, હમણાં હું તમને એડ્રેસ આપું. તો બુદ્ધિ તરત શું કરવા માંડે? ગોઠવણ કરવા માંડે, કઈ જગ્યાએ સારું મંચુરિયન મળશે રાત્રે 12 વાગે, બરાબર, ચાલો તમને ત્યાં લઈ જાઉં છું. બુદ્ધિ, મન અને ઇન્દ્રિયો ભેગી મળીને ત્યાં જાય, બરાબર, આનંદ કરે, અને પછી પેટ બગડે, તબિયત બગડે, બરાબર, આમ કરતા ભોગવતા છેલ્લે શરીરનું મૃત્યુ થાય, આત્મા બિચારો એમને રહે. હવે જો આત્માને પ્રબળ બનાવ્યું હશે ને અને બુદ્ધિને ભગવદ્ ગીતામાં લગાડેલી હશે, તો બુદ્ધિ 2 પ્રકારની, ભૌતિક અને આધ્યાત્મિક. પ્રોબ્લેમ એ થયો કે અહીંયા જે અમને ડિસિઝન આપ્યું ને મંચુરિયન વાળું, ત્યારે બુદ્ધિ ભૌતિક હતી, બરાબર, અને આત્માને કોઈ ખોરાક નહોતો આપ્યો. હવે જેવો તમે આત્માને હરિનામ આપવાનું ચાલુ કરો છો ને, એવું તમારી બુદ્ધિ છે એ ભૌતિકમાંથી આધ્યાત્મિક બને છે, બરાબર. તમને બધાને ખબર છે, તમે વિચાર કરો કે તમે કૃષ્ણ ભાવનામૃતમાં નહોતા આવ્યા ત્યારના તમારા વિચારો ઇન્દ્રિય વિષયો ભોગવવાના અને આજના તમારા ઇન્દ્રિય ભોગવવાના વિષયોમાં તફાવત છે, હશે, મારી ગેરંટી છે. શું કામ? તો કે ત્યારે આત્મા તમારો પ્રબળ નહોતો ને, મજબૂત નહોતો ને, એટલે બુદ્ધિ આવી થઈ ગયેલી હતી, કેવી? ભૌતિક. અને જેવો તમે આત્માને ખોરાક આપ્યો ને, તો બુદ્ધિનું કન્વર્ઝન થયું આધ્યાત્મિક. હવે અડધી રાત્રે આપણને વિચાર આવે 2 વાગે, જનરલી તો 2 વાગ્યા સુધી આપણે જાગતા ના હોય, કારણ કે મંગલા આરતીમાં ઉઠવું હોય એટલે, બરાબર. પણ ધારો કે એવું થયું કે ક્યાંક ગયા 1 વાગ્યા સુધી જાગવાનું થયું, પછી આપણે કદાચ ઇન્દ્રિયો એવું વિચાર કરે કે ના ના ગરમા ગરમ ભજીયા મળી જાય તો બહુ મજા આવે, પણ ત્યારે બુદ્ધિ તરત આપણને કહેશે ભાઈ ભજીયા રહેવા દે, સવારે 4:30 વાગે મંગલા આરતીમાં ઉઠવાનું છે, બરાબર. એસિડિટી થશે, પેટ બગડશે અને સેવા છૂટી જશે. જે મારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ને, મંગલા આરતી નહીં થાય મારો દિવસ ખરાબ જશે. આ સેવા મારી છૂટી ગઈ ને તો મને આખો દિવસ મજા નહીં. તો બુદ્ધિ શું કહેશે? ભાઈ રહેવા દે, આ યોગ્ય સમય નથી, અને તારા માટે પછી કઈક પ્રસાદની જયારે વ્યવસ્થા થાય ને ત્યારે કઈક આપણે ગોઠવું. બુદ્ધિ તરત શું કે તને ભજીયા ખાવાની ઈચ્છા છે ને, આપણે એવું કરીએ ને, આપણે વૈષ્ણવને બોલાવીએ અને સરસ મજાના ભજીયા બનાવીશું, ભગવાનને ભોગ લગાડીને તને હું ખવડાવીશ. આ બુદ્ધિ કહેવાય આધ્યાત્મિક. ઓલી બુદ્ધિ હતી ભૌતિક. ભૌતિક બુદ્ધિથી શું થયું? હેરાન થયા. અને આધ્યાત્મિક બુદ્ધિથી શું થયું? તો કે યોગ્ય રસ્તો મળે છે. આ આત્માનો ખોરાક. અને આત્માનો ખોરાક શું છે? ભગવાન હરિનું નામ. કલો તદ હરિ કીર્તના. તમે કોઈ પણ શાસ્ત્ર ઉપાડી લો, એ રામચરિત માનસ હોય, વાલ્મીકી રામાયણ હોય, પદ્મ પુરાણ હોય, બ્રહ્મવેદ પુરાણ હોય, મહાભારત હોય, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર હોય, એક જ શબ્દ છે, ભગવાન હરિનું નામ, ભગવાનની ભક્તિ. હવે એક બીજું ઉદાહરણ છે કે પાંજરું છે, એક રાજા પાંજરું લાવ્યા, બરાબર, સોનાનું પાંજરું, બરાબર, એમાં પોપટને મૂક્યું, બરાબર, અને પોપટને સરસ મજાની હવા આવે તો પંખા આજુબાજુમાં ગોઠવ્યા, બરાબર, પછી આજુબાજુમાં સરસ મજાના ફુવારા ગોઠવ્યા, સરસ મધુર સંગીત મૂકવામાં આવ્યું, પોપટને મજા આવે. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4થો દિવસ થયો ને, પોપટ છે એ કહેવાય ને મરણ સ્થિતિમાં આવી ગયો. 5મા દિવસે પોપટ મરી ગયો. આવું શું કામ થયું? કેટલી સુંદર બધી વ્યવસ્થા કરી, પણ પોપટ મરી ગયો. ખોરાક ના મળ્યો. મહત્વની વસ્તુ હતી એ તો આપી જ નહીં. કે તમે ને હું 84 લાખ યોનિઓમાં ફરતા અલગ અલગ શરીરો ભોગવતા મજા કરતા આપણને છેલ્લે મનુષ્ય શરીર પાછું પ્રાપ્ત થયું. અને જો મનુષ્ય શરીરમાં પણ તમે આ પોપટ એટલે આત્મા, એને તમે એનો ખોરાક નહીં આપો, અંદર ને અંદર મરી જશે. મરી જવાનો મતલબ અહીં શું છે? આત્મા મરતી નથી. મરી જવાનો અર્થ એ છે કે નીચલી યોનિમાં પાછી ગતિ ચાલુ થશે. કેટલાય બધા જન્મો લઈ ને પાછું મનુષ્ય શરીર મળવું એ બહુ મુશ્કેલ છે. શાસ્ત્રો શું કે છે ખબર છે મનુષ્ય શરીર વિશે? ઘણા બધા એવા સંપ્રદાય ચાલે એવું કે છે કે મનુષ્યને બીજું શરીર મનુષ્યનું જ મળે. એને ખરેખર 14મો અધ્યાય બરાબર વાંચવું જોઈએ, જે આપણે કાલ ચર્ચા કરીશું. બિલકુલ એવું નથી કે મનુષ્યને મનુષ્ય શરીર જ મળે. તો ભરત રાજાની કથા ખોટી પડે ને, ભાગવતમ ખોટું પડી જાય ને. ભાગવતમાં ભરત રાજા હરણ બની ગયા હતા, નૃગ રાજા ગરોળી બની ગયા હતા, તો ભાગવતમ ખોટું થઈ જાય, જે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. વેદોનો સાર રૂપે વેદવ્યાસજી આપણે ભાગવતમ આપ્યું. ભાગવતમમાં તો ઉલ્લેખ છે કે ભરત રાજા છે એ હરણ બની ગયા. તો બિલકુલ એવું નથી કે મનુષ્યને મનુષ્ય જીવનની પ્રાપ્ત થાય, અધમથી અધમ પ્રાપ્ત થાય. અને મનુષ્ય જીવન કેટલું દુર્લભ છે તમને ઉદાહરણ આપું. ઉપનિષદોમાં
એનું વર્ણન છે મનુષ્ય જીવન વિશે કે એક અગાધ સમુદ્ર છે, સમુદ્રના એક ખૂણા ઉપર તમે એક લાકડું જેમાં આટલું એવો તમે હોલ પાડી દો, બરાબર, અને લાકડું તરતું મૂકી દો, અને સમુદ્રના બીજા છેડે એક હંસને તરતું મૂકી દો, તો એવી કેટલી સંભાવના છે કે એ હંસ એ લાકડાને શોધી લેશે. અગાધ સમુદ્ર છે આ પૃથ્વી ઉપરનો. એક ખૂણે તમે હંસને તરતું મૂક્યું છે, એક બાજુ લાકડું તરતું મૂક્યું છે. એ હંસ શોધતું આવી લાકડાને શોધી અને લાકડામાં રહેલા હોલમાં પોતાનું મસ્તક પરવી દે. આવી પોસિબિલિટી કેટલી? એટલી 0.000000001% સંભાવના. કેટલી સંભાવના છે? બહુ જ ઓછી. બે ઉપનિષદો એમ કે છે કે આના કરતા ઓછી સંભાવના છે રિપીટ મનુષ્ય જન્મ મળવાનો. રિપીટ. આપણને એમ થાય છે કે મજા કરી લઈએ, આનંદ કરી લઈએ, ભોગો ભોગવી લઈએ, બીજી વાર આ શરીર નહીં મળે. એટલે ભોગો ભોગવવા માટે કેટલાય શરીર મળશે આપણને. તમે જે ઈચ્છા કરશો ને, જેવા ભોગ ભોગવવા હશે ને એવું બોડી તમને પ્રાપ્ત થશે. બરાબર. તમે એમ કહો કે મારે ગંદુ ખાવું છે, વાસી ખાવું છે, ભગવાન નેક્સ્ટ બોડી આપને પ્રકૃતિ ભૂંડનું આપશે. ખાવ, જેટલું ગંદુ ખાવું એટલું ખાવ. બરાબર ને? તો ખૂબ જ ધ્યાન રાખવું પડે કે આત્માનો ખોરાક શું છે. આત્માનો ખોરાક છે ભગવાન હરિનું નામ, જે હરે કૃષ્ણ મહામંત્ર બ્રહ્માજી આપે છે, સ્વયં શિવજી બ્રહ્મવેદ પુરાણની અંદર આપે છે, બ્રહ્માંડ પુરાણની અંદર ઉત્તરખંડમાં પણ વર્ણન છે, યજુર્વેદના કલિસંતરણ ઉપનિષદની અંદર પણ હરે કૃષ્ણ મહામંત્ર વર્ણન છે. તો આત્માનો ખોરાક છે, આપણે આપવું જોઈએ. તો આ વાત થઈ ગઈ ક્ષેત્રજ્ઞ અને જ્ઞાન. બરાબર. તો હવે ભગવાન છે એ જ જ્ઞાનમાં થોડા ઊંડા ઉતરી અને અજ્ઞાન વિશે પણ સમજાવવા માંગે છે. જ્ઞાન તો બરાબર છે, પણ અજ્ઞાનને કોને કહેવાય એ પણ જાણવું પડશે ને. એટલે ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે જ્ઞાનની વ્યાખ્યા 8 થી લઈને 12 શ્લોકો, અને આ ખૂબ જ મહત્વના શ્લોક છે. કોઈ વ્યક્તિ એમ કે છે કે હું જ્ઞાની છું, તો જ્ઞાનીમાં પહેલી ક્વોલિટી કઈ હોવી જોઈએ? અહીં શું લખ્યું છે? પહેલી ક્વોલિટી વિનમ્રતા. આજકાલ તો ઊંધું છે. જેમ વધારે જ્ઞાન પ્રાપ્ત થાય ને એમ માણસમાં વિનમ્રતા ઓછી થતી જાય. જેમ મોટો ડોક્ટર બને, મોટો એન્જિનિયર બને, કોઈ વ્યક્તિ કલેક્ટર બની જાય તો એનામાં વિનમ્રતા ઓછી થઈ જાય. પોતાના કરતા પોતાની પિતાજીના ઉંમરના વ્યક્તિનું અપમાન કરવું કે એને તુકારે બોલાવવા, એને બિલકુલ મનમાં પણ એવો વિચાર ના આવે કે મારા પિતાજીની ઉંમરના છે. જોયું છે ને ઘણા બધા અધિકારીઓ, બરાબર, કોઈ નાનો માણસ હોય, બરાબર, બુઝુર્ગ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય, કેવી રીતના એની સાથે ટ્રીટ કરતા હોય છે. કારણ કે પાવર પોઝિશનનો એટલો બધો ઘમંડ માથા ઉપર સર થઈ ગયો હોય ને, એ ભૂલી જ જાય છે કે જ્ઞાનની વ્યાખ્યા શું છે. એટલે ભગવાન સમજાવે છે કે ભાઈ જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે પેલી વસ્તુ વિનમ્રતા. બરાબર. કોઈ વ્યક્તિ એમ કે હું જ્ઞાની છું ને, પેલું હોવું જોઈએ વિનમ્રતા. બીજું દંભ વિહીનતા. દંભ વિહીનતા એટલે શું? ખોટો દેખાડો નહીં, અંદર જે છે એ જ બહાર. દંભ નહીં. બહારથી તો આમ સરસ મોટા અધિકારીને સૂટ બૂટ પહેરીને રખડતા હોય, અને રાત્રે તમે એની ઘરે જાઓ, બરાબર, તો દારૂની બોટલો ખુલતી હોય છે, સ્ત્રીઓનું શોષણ થતું હોય છે, માતાજીઓ સાથે મારપીટ થતી હોય છે. જોયું છે, મોટા મોટા ઘરમાં આવું બનતું હોય છે. બહારથી સુંદર લાગે, ઘણી વાર તો જોઈને આપણને એમ થાય કાશ મારું આવું ઘર હોય, કાશ મારું આવું ફેમિલી હોય. પણ આપણે અંદર જઈને જોતા નથી ખરેખર શું ચાલે છે. કોઈ સંબંધની અંદર કોઈ કોમળતા નથી, એકાબીજા પ્રત્યે કાંઈ નહીં, ખાલી સાથે રહેવાનું છે, ભોગો ભોગવવા સિવાય કાંઈ વાત નથી. દંભ. બરાબર. પછી ત્રીજું છે અહિંસા. અહિંસા. અબોલ પ્રાણીઓને આપણી જીભની તૃપ્તિ માટે એને વધ કરવો સૌથી મોટી હિંસા છે. તો આપણે અહિંસક બનવું જોઈએ. જો ભગવદ્ ગીતામાં કે માંસાહારને પ્રોત્સાહન આપ્યું જ નથી ને, બહુ ક્લિયરલી છે આપણે પ્યોર વેજીટેરિયન બનવાનું છે, ભગવદ્ ગીતા કહે છે. બરાબર. બીજો અહિંસાની વ્યાખ્યા એ છે જે શીલ પ્રભુપાદજી આપે છે, થોડીક એક્સટેન્ડેડ, કે તમને કૃષ્ણ ભાવનામૃતની ખ્યાલ આવી ગયો ને તો તમારે બીજાને કૃષ્ણ ભાવનામૃત આપવું જોઈએ. તમને ઉદાહરણ આપું કે એક વ્યક્તિ છે, એના 2 બાળકો કુંભ મેળામાં છૂટા પડી ગયા છે. બરાબર. એક બાળકને ખબર પડી ગઈ છે કે પપ્પા ક્યાં રહે છે, પપ્પાનું નામ શું, પપ્પાનું એડ્રેસ શું. એક બાળકને ખબર પડી ગઈ છે, બીજા બાળકને ખબર નથી. તો હવે જે બાળકને ખબર પડી ગઈ છે એને સૌથી પહેલા બીજા બાળક પાસે જઈને શું કરવું જોઈએ? એ બાળકને જઈને એક સમયનું જમવાનું આપવું જોઈએ, એ બાળકને જઈને સાંજે શિયાળામાં ધાબળો ઓઢાડવો જોઈએ, કે એક જોડી કપડા આપવા જોઈએ, કે થોડા પૈસા આપવા જોઈએ? શું કરવું જોઈએ એ બાળકે? બોલો. બીજા બાળક એડ્રેસ આપવું જોઈએ, પરમ પિતાનું એડ્રેસ આપવું જોઈએ ને. બરાબર. આ જ છે ને. કારણ કે બીજું બાળક છે એ અત્યારે અનાથ થઈને બેઠું છે, એને ખબર નથી પપ્પા કોણ છે, એને ખબર નથી કે પપ્પા કેટલા ઐશ્વર્યમય છે. બરાબર. સડ ઐશ્વર્યથી, પણ આ ખબર જ નથી. તો એ કર્તવ્ય છે કે બાળક પાસે જાય, હાથ પકડીને કહે કે ભાઈ
કુંભના મેળામાં આપણે છૂટા પડી ગયા હતા, પણ હું ઓળખી ગયો છું પપ્પા કોણ છે. જો મારી પાસે ડોક્યુમેન્ટ છે ભગવદ ગીતા, એમાં લખ્યું છે અહમ બીજ પ્રદ પિતા. ભાઈ આપણા પપ્પા મળી ગયા છે અને આ એનો રસ્તો છે, આ રીતના આપણે જવાનું છે. તો એક વખત જો બાળકને એના પપ્પા મળી જશે ને, એને ભીખ માંગવાની પછી ક્યાં જરૂર હતી? તમે વિચાર કરો કે જેના પિતા વિષ્ણુ હોય, જેની માતા લક્ષ્મી હોય, બીજાની સામે હાથ ફેલાવવાની શું જરૂર છે? એટલા માટે હું કહું, માનવ સેવા એ પ્રભુ સેવા નથી. સમજાય છે તમને? માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માનવ સેવાનો મતલબ એ થયો કે તમને ખબર છે કે પપ્પા કૃષ્ણ છે, પણ તમે બીજાને જઈને કહેતા નથી કે પપ્પા કૃષ્ણ છે. તમે ત્યાં જઈને એમ કહો છો કે તારે એક જોડી કપડાં જોઈ છે, તને 2 ટાઈમનું જમવાનું આપી દઉં, આનાથી એનો ઉદ્ધાર થઈ જશે? નહીં થાય. તમે એને કહો પરમ પિતા કૃષ્ણ છે, ચાલ ભાઈ આપણે 2 મળીને ત્યાં જઈએ. આપણે કોઈના પછી કહેવાય ને ઓશિયાળા નહીં રહેવું. ઓશિયાળા ખબર ને, કોકની નીચે રહેવું. બેટા આપણે ભાઈ ત્યાં જતા રહીએ. આ છે સાચું દાન છે. અને આને તમે કહી શકો ધેટ ઇઝ ધ ટ્રુ માનવ સેવા. આને કહેવાય માનવ જગતનું કલ્યાણ, અને કહેવાય અહિંસા. અને પછી આગળ આવે સહિષ્ણુતા. સહિષ્ણુતા એટલે શું? સહન કરવાની શક્તિ આપણામાં ડેવલપ કરવી જોઈએ. સરળ હોવા જોઈએ. માતાજીઓ બહુ સરળ હોય. કાલે શિલ્પાજી પૂછતા હતા ને, માતાજીઓ બહુ સરળ. એને તમે સમજાવો ને, 2 વખત લેવલનું આવી સમજાવો ને, કૃષ્ણ ભગવાન છે, 3જી વખતમાં એ તરત જ છે ને ભોગ લગાડવાનું ચાલુ કરી દે. પ્રભુજી 5 વખત લેવલ કરીને 6ઠી વખત આવીને એ ડાઉટ એના ક્લિયર ના થાય નહીં, રેફરન્સ આપો તો પણ ના થાય. સરળતા. અને જો ભગવાન એ કે છે સદગુરુનો આશ્રય. ઘણા બધા એમ કે ક્યાં ભગવદ ગીતામાં કીધું છે દીક્ષા લેવી જોઈએ? તો બહુ ક્લિયરલી કીધું છે, જ્ઞાનની વ્યાખ્યામાં દીક્ષા છે. કોઈ વ્યક્તિ એમ કે ભાઈ હું જ્ઞાની છું, તો પહેલો પ્રશ્ન થવો જોઈએ, દીક્ષા લીધી તમે? દીક્ષા લીધી હોય તો તમે જ્ઞાની છો ને. પવિત્રતા, બાહ્ય આભ્યંતર, સ્થિરતા, આત્મસંયમ એટલે કે ઇન્દ્રિયો પરનો કંટ્રોલ, ઇન્દ્રિય તૃપ્તિ આ વિષયનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ. જેમાં આપણે જોયું 2 પ્રકારના અહંકાર છે. બરાબર. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખનું દર્શન થવું જોઈએ. બરાબર. કે જન્મમાં પણ દુઃખ છે, તમને યાદ નથી, પણ જન્મમાં ખૂબ જ દુઃખ છે. બરાબર. એ અંધારી એવી નાની એવી જગ્યામાં તમે વિચાર કરો કે આજે તમને કોઈ કોથળામાં પૂરી દે, ઊંધા કોથળામાં પૂરી દે. બરાબર. એમાં તમારા પગ તમારા માથાને આ રીતના અડેલા છે, અને ઉપરથી એક કોથળો બાંધી દીધો છે દોરડું. કેટલી વાર રહી શકીએ આપણે એમાં, એ કોથળામાં? કેટલી વાર તમે હું રહીશું? 1 મિનિટ, 2 મિનિટ? 2 મિનિટ પણ નહીં રહી શકીએ. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. આપણે એવું 9 મહિના રહીને આવ્યા છે માતાના ગર્ભમાં. તમને શું લાગે ત્યારે આપને ફિલિંગ નહોતી? ત્યારે આપને દુઃખ ને કોઈ અહેસાસ નહોતો? બધું હતું. પણ કૃષ્ણ 15મા અધ્યાયમાં કહે છે કે એક અપોહનમ નામનો ગુણ પણ હું તમને આપી દઉં છું. અપોહનમ એટલે હું તમને ભૂલવાડી દઉં છું. બાકી એ દુઃખ જો તમને આજે યાદ હોત ને, તમે જીવી ના શકે. શક્ય જ નથી. બરાબર. કારણ કે જીવન જીવવું કઈ રીતના? તો દુઃખ બધા ધીમે ધીમે વેનિશ થતા જાય છે. તો ભગવાન કહે છે કે આમાં દુઃખ છે, જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં કેટલું દુઃખ છે. બરાબર. ગરુડ પુરાણ એક વખત ખોલીને વાંચજો ને, રૂવાડા ઉભા થઈ જશે. બરાબર. મૃત્યુમાં શું દુઃખ છે. હજારો વીછ એક સાથે ડંખે ને એટલી પીડા છે. જરા ગટપણમાં દુઃખ છે કે નહીં? અહીંયા ઘણા બધા મારા વૃદ્ધ વૈષ્ણવ, વડીલ વૈષ્ણવો છે, બધાને બરાબર શું લાગે છે? જેવી યુવાનીમાં શક્તિ હતી એવી શક્તિ આજે છે ગટપણની અંદર. આનંદ આવે છે બરાબર ઘરડા થઈને? કોઈને આનંદ આવે ઘરડા થઈને? બધાને યુવાની ટકાવી રાખે છે. માણસો પ્લાસ્ટિક સર્જરી કરાવે છે. માણસો એટલા મેકઅપના થોથા ઉપર લગાડીને બહાર નીકળે છે કે બીજાને એમ લાગે કે આ યુવાન છે. જોઈએ છે ને આપણે બોલીવુડમાં, હોલીવુડના. બરાબર. તો એમાં પણ બહુ પીડા. વ્યાધિમાં કોને દુઃખ નથી? વ્યાધિ એટલે બીમારી. બીમારી મજા આવે? હોસ્પિટલના આવડા બિલ આવતા હોય, નાકમાં નળી, મોઢામાં નળી, અહીંયા ઇન્જેક્શન, ત્યાં ઇન્જેક્શન, મજા આવે? દુઃખ છે. તો આ 4 વસ્તુમાં દુઃખનું દર્શન કરીએ. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. ભગવાન કહે છે આને બુદ્ધિશાળી કહેવાય, આને જ્ઞાની કહેવાય. કે 4માં દુઃખ છે. બીજી વાર જન્મ નથી લેવો, દુઃખ છે એમાં. વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? બાવા થઈ જવાનું, બધું છોડી દેવાનું. સાચું વૈરાગ્ય તમારી પાસે જે છે કૃષ્ણને સમર્પિત કરવાની કોશિશ કરો. બાળકો, પત્ની, ઘર અને અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ. અરે ભગવાને કીધું બાળકોને છોડો, પત્નીને છોડો, ભાઈ મમતામાંથી મુક્ત થઈ જાવ. આવો અર્થ થાય? ઘણા આવો અર્થ કરે. નહીં. બાળકો, પત્ની, ઘર, જે કઈ તમારી પાસે છે અને કૃષ્ણની સેવામાં જોડવાની કોશિશ કરો. મમતામાંથી મુક્તિ એટલે ખોટી આસક્તિમાંથી બહાર નીકળો. બરાબર. પણ એને કૃષ્ણમાં જોડો. અનુકૂળ પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ. અને હવે ભગવાન સરસ મજાનું સ્ટેટમેન્ટ આપે છે. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ. ભગવાન કૃષ્ણ પ્રત્યે અનન્ય ભક્તિ ભાવ હોય ને એને જ્ઞાની કીધો છે. પેલું તો સદગુરુ આશ્રય, અને બીજું
ભગવાન પ્રત્યેની ભક્તિ, આ જ્ઞાની છે. તો જ્ઞાની કોણ છે? જ્ઞાની કોણ છે? કલેક્ટર બની જવું જ્ઞાની છે? જ્ઞાની છે શીલ પ્રભુપાદજી, જ્ઞાની છે નરસિંહ મહેતા. બરાબર, જેટલું એજ્યુકેશન એ સમયે નરસિંહ મહેતાએ લીધું હોય કે ના લીધું હોય, એના કરતા કેટલાય બીજા કદાચ વધારે એજ્યુકેશન લીધું હશે. બરાબર, પણ એ જ્ઞાની નથી. જ્ઞાનની વ્યાખ્યા તો આ જ છે, સદગુરુનો આશ્રય અને મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી દૂર જવું, આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધની વાત છે. ભાવનાથી ભક્તિ ના થાય, ખાલી ભાવમાં ડૂબી જવું નહીં, એ બહુ ઘણીવાર લાંબુ ટકતું નથી. બરાબર, અને અહીંયા ભગવાન એટલે કે છે તાત્વિક શોધ કરો. ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, ચૈતન્ય ચરિતામૃત વાંચો, ભગવાનને તત્વતઃ જાણો. આને કીધું છે જ્ઞાન. અને જો આના સિવાયનું બધું અજ્ઞાન છે તો ખબર પડી ગઈ ને, જ્ઞાની એટલે હવે કોણ છે? બરાબર, જ્ઞાની ભગવાનના ભક્તો જે છે ને એને જ્ઞાની કીધા છે. આગળ કે છે અર્જુન, હવે મેં તને જ્ઞાન વિશે કહ્યું ને, હું તને જ્ઞેય વિશે કહીશ. અને એક વખત જો અર્જુન તું જ્ઞેય વિશે જાણી લઈશ ને, તો તું નિત્ય આસ્વાદન કરીશ. કોણ? બ્રહ્મની. અને આ બ્રહ્મ આત્મા અનાદિ છે, મારે આધીન છે. બ્રહ્મ ભગવાન કે મારે આધીન છે. બ્રહ્મ એટલે ભગવાન માંથી નીકળતું તેજ. તો આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. પરમાત્મા ભગવાન સર્વ ઇન્દ્રિયો, આપણને બધાને ઇન્દ્રિય આપનારા કોણ છે? બીજું શરીર આપનારા કોણ છે? એ જ પરમાત્મા છે. એ અલ્ટિમેટ સેન્કશન કરે છે જ્યારે માયાદેવી પ્રકૃતિ તમને ને મને પૂર્વજન્મની ઈચ્છા, પૂર્વજન્મના કર્મ મુજબ નેક્સ્ટ શરીર આપે છે. બરાબર, મારો અવાજ આવે છે ને? સમજાય છે? સંભળાય છે ને બધાને? હા પ્રભુજી. ઓકે, તો બધાની ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, પણ પોતે ઇન્દ્રિય રહિત છે. અને ભાઈ ભગવાનને ઇન્દ્રિય જ નથી. આંખ નહીં, નાક નહીં, મોઢું નહીં. તો આપણે તો મંદિરમાં જઈને તો આંખ, નાક, કાન, મોઢું બધું છે. કેમ સમજશું ભગવાન ઇન્દ્રિય રહિત છે? બોલો, ભગવાનને ઇન્દ્રિય જ નથી. અહીંયા તો એવું કહી દીધું, ભોગ લગાડીએ, ખોટો ભોગ લગાડીએ. મોઢું નથી ભગવાન. ભગવાનની ઇન્દ્રિય આપણા જેવી દિવ્ય હોય છે, એ આંખથી જમી પણ શકે છે એ રીતે. બિન્નીજી, આ રીતે. બોલો બોલો દર્શનાજી, શું કહો છો? બધી ઇન્દ્રિયો જે છે, આંખ છે ખાઈ શકે છે, કાન છે જોઈ શકે છે, નાક સાંભળી શકે છે, બધી ઇન્દ્રિયો બધા કામ કરે છે. આપણા જેવી ઇન્દ્રિય નથી. ઇન્દ્રિય રહિત નો મતલબ અહીંયા અર્થ એ છે કે ભૌતિક ઇન્દ્રિય રહિત છે. આપણી કેવી છે? ભૌતિક. આપણે આંખથી સૂંઘી શકીએ? ના સૂંઘી શકીએ. આપણે શું કરીએ? આંખથી જોઈ શકીએ. સંપૂર્ણ જોઈ શકીએ? બધું ના જોઈ શકીએ. રૂમમાં જાઓ, લાઇટ બંધ કરી દો, બારી દરવાજા બંધ કરો, અંધારું થઈ જાય, જોઈ શકીએ? ના જોઈ શકીએ. ભગવાનની આંખો આવી નથી. આપણી આ હાડ માંસની બનેલી છે. ભગવાનની ઇન્દ્રિયો દિવ્ય છે. ભગવાન ખાલી દ્રષ્ટિપાત કરે અને સૃષ્ટિનું સર્જન કરે છે. આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું. અને આગળ તમે લેવલ 2 માં આવશો ત્યારે હું તમને 14મા અધ્યાયમાં સમજાવીશ સૃષ્ટિનું સર્જન ખાલી દ્રષ્ટિપાત કરવાથી. અહીંયા આપણે એક બાળકનું સર્જન કરી શકીએ દ્રષ્ટિપાત કરવાથી? એક બાળકનું સર્જન કરવું હોય તો સ્ત્રી અને પુરુષનો સંગ થાય અને 9 મહિનાના અંતે એક સંતાન પ્રાપ્ત થાય. અને ભગવાન છે આપણા બધાના એક ગર્ભાન્વિત કરે ખાલી દ્રષ્ટિપાત કરવાથી. આ ભગવાનની ઇન્દ્રિય છે. એવો સર્વ જીવોના પાલન કરતા હોવા છતાં એ અનાસક્ત છે, આસક્ત નથી. પ્રકૃતિના ગુણોથી પરે છે. અને શું કામ? તો કે ભૌતિક પ્રકૃતિના ગુણોના એ સ્વામી છે. આ ભૌતિક પ્રકૃતિના ગુણો સત્વગુણ, રજોગુણ, તમોગુણ, જેને માયાદેવી કહેવાય, જે આપણે આવતીકાલે ભણવાના છે. તો ભગવાન કે આ પ્રમાણે અર્જુન મેં તને કાર્યક્ષેત્ર એટલે શરીર વિશે સમજાવ્યું, જ્ઞાન અને જ્ઞેયનું મેં તને વર્ણન કર્યું, અને આ કોણ સમજી શકશે? તો ભગવાન કે છે બરાબર, મદ ભક્ત એતદ વિજ્ઞાય, મારા ભક્ત. મેં તમને કહ્યું હતું કે આ અધ્યાયમાં ભગવાન કહી દેશે કે આ 13મો અધ્યાય છે, કોને સમજાશે? બરાબર, તો ભગવાન કે છે મદ ભક્ત એતદ વિજ્ઞાય, માત્ર મારા ભક્ત છે ને એને જ આ 13મો અધ્યાય સમજાવો ને બાકી બધા માથું ખંજવાળે છે. શું પ્રભુજી ક્યારના આત્મા ને પરમાત્મા ને ક્ષેત્રજ્ઞ કાંઈ સમજાતું, બધું ઉપરથી જાય છે. આજના લેક્ચરમાં કાંઈ મજા નથી આવતી. કાલ તો બહુ મજા આવી હતી, સુદામાની કથા, અમરીશ મહારાજની કથા, બહુ ઇન્ટરેસ્ટિંગ લાગતું હતું. આજ તો બધું ઉપરથી જ જાય છે, કઈ કથા આવતી નથી આમાં તો, નહીતર મજા આવે. બરાબર, તો આજનો અધ્યાય કેવો છે? ભગવાન કે કેવળ મારા ભક્તો પૂર્ણપણે સમજી શકે છે, બીજા કોઈ સમજી શકવા માટે સક્ષમ નથી. ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ અને જીવો બે અનાદિ છે. પ્રકૃતિ ભગવાને બનાવી અને જીવ એટલે આત્મા અનાદિ છે. બરાબર, એમના વિકાર તથા એના ગુણો એ પ્રકૃતિજન્ય છે. આત્મા જયારે શરીર ધારણ કરે ને પછી જ અહીંયા બધા વિકારો છે, સુખ દુઃખ ને સંઘાત ને આજે મગજમારી. પછી ગોલોકધામમાં એ માથાકૂટ નથી, ભગવાન એ સમજાવી રહ્યા છે. અને આગળ 84 લાખ યોનિઓ
દ્વારા આપણે કોણ દોરી જશે? તો ભગવાન કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ છે. પ્રકૃતિ છે આ જે કઈ ભૌતિક કારણ, બરાબર, જે કઈ કાર્ય થાય એનું કારણ છે પ્રકૃતિ છે. અને જીવ આ જગતમાં વિવિધ સુખો અને દુઃખો એ ભોગવવાનું કારણ બની જાય છે. જીવ આ શરીર ધારણ કરે છે, શરીર એટલે પ્રકૃતિ, અને આપણે આ ભૌતિક પ્રકૃતિને ભોગવી શકીએ ને એટલે જ આ પંચમહાભૂતનું શરીર આપ્યું. બરાબર, મોબાઈલ હોય, મોબાઈલ એ પંચમહાભૂતનો બનેલો છે. તેમાં સિમ કાર્ડ નાખીએ છીએ એ પણ પંચમહાભૂતનું જ બનેલું છે. એટલે એ બે એક સાથે જોડાઈ જાય, કનેક્ટ થઈ જાય છે, જેથી આપણે કોલિંગ કરી શકીએ છીએ, વાત કરી શકીએ છીએ. બરાબર, પણ હવે મોબાઈલ પંચમહાભૂતનો હોય અને સિમ કાર્ડ દિવ્ય હોય, બરાબર, કે એનું કોઈ સ્વરૂપ જ ના હોય, બરાબર, ધારો કે, તો કનેક્શન કેવી રીતના થાય? ધારો કે આપણને એઝ એ આત્મા તરીકે આ જગતમાં મોકલી દીધા હોત તો આપણે ભોગવત કઈ રીતના? આત્મા તરીકે તો, બરાબર. એટલે બે ની વચ્ચે સામંજસ્ય, બરાબર, કેળવી શકાય ને. એટલે આપણને પણ ભૌતિક શરીર આપ્યું, પ્રકૃતિમાંથી બનેલું, અને આખું જગત પણ ભૌતિક પ્રકૃતિમાંથી બનાવ્યું, જેથી આપણે એની સાથે, બરાબર, જે કઈ મજા કરવી છે, ભોગ ભોગવવા છે, કરી શકાય. એટલે ભગવાન કહે છે કે આ શરીર છે કારણ બની ગયું કે ભોગ ભોગવવાની. આપણે અત્યારે પરિસ્થિતિ આપણી આવી છે, આપણે એક વૃક્ષ ઉપર લટકાયેલા છીએ, ક્યારે હાથ છૂટી જાય એનું કઈ નક્કી નથી, બરાબર. હાથ છૂટે તો નીચે સાપ છે ડસવા માટે તૈયાર છે, અને હાથ ના છૂટે ને તો આ હાથી છે ને આ વૃક્ષને સમૂળગું મૂળમાંથી ઉખેડીને ફેંકવા માટે તૈયાર છે, બરાબર. અને એ પણ જો નહીં થાય ને તો આ બે ઉંદેડા છે, કાળા અને સફેદ. કાળો ઉંદેડો છે રાત છે, સફેદ છે દિવસ છે. આ દિવસ અને રાત છે ને આપણા જીવન નામની જે ડાળી છે ને એને કોતરી રહ્યું છે, અને એક સમયે ડાળી છે એ તૂટી જવાની છે આપણી બધાની ડાળી એક દિવસ, બરાબર. તો આપણે તો એમાં ધ્યાન છે નહીં એક વસ્તુનું, બરાબર. આપણે તો આ મધ જે છે ને એમાં ટીપા પડે ને એ ચાટવામાં આપણને આનંદ છે. અરે મધમાં બહુ મજા આવે, પણ ઉપર ભગવાન આવ્યા છે ગરુડ ઉપર બેસીને, બરાબર. અને આપણને કહે છે આવી જા ને દીકરા, આમાં નહીં મજા આવે. તો એ હેરાન થાય છે. તું જોતો ખરી તારી પરિસ્થિતિ જો, જેવો તારો હાથ છૂટશે ને, શરીર છૂટશે ને, તારા કર્મ એવા છે ને કે આ નીચે સાપ એટલા માટે બનાવ્યો છે, નીચલી યોનીમાં તું જતો રહેશે, બરાબર. અરે અહીંયા છે ને આ હાથી જેવા મોટા મોટા, બરાબર, દુઃખો છે કે જે તને ગમે ત્યારે ફેંકી દેશે. અડધી રાત્રે હાર્ટ એટેક આવી જશે ને, કાર્યક્રમ પૂરો. અરે કાંઈ નહીં થાય તો આ જે છે ને દિવસ અને રાત તને કોતરી ખાય છે. અને બીજું આ મધમાખી તને રોજ હેરાન કરે, તું જોતો નથી? આધ્યાત્મિક, આધિ ભૌતિક, આધિ દૈવિક, આ ત્રણ તાપ તને હેરાન કરે છે. તારું ધ્યાન નથી આમાં? ભગવાન ના ના, મને મધ ચાટવામાં બહુ મજા આવે છે. ભગવાન ઉપર હાથ લાંબો કરે છે. ભગવાન આપણને ભગવદ્ ગીતા આપી, આપણને બધાને ભગવદ્ ગીતા આપીને ભગવાને કહ્યું કે આ જગત છે દુઃખાલય છે. આપણે બધા શું કહીએ? અહીં બહુ મજા આવે છે ભગવાન, શિમલા મનાલી ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, બરાબર, બહુ મજા, બહુ આનંદ. ભગવાન કે દીકરા મેં બનાવ્યું છે અને આ દુઃખાલય છે, તો આવી જા. માનવા તૈયાર નથી. આ પ્રમાણે જીવ પ્રકૃતિના ત્રણ ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે. આપણે શું કરીએ છીએ? પ્રકૃતિમય જીવન જીવે છે ને, સવારથી સાંજ સુધી પ્રકૃતિમય જ છે ને, બરાબર. કામ ધંધો બિઝનેસ, પૈસા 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 બધું શેની સાથે જોડાયેલું છે? પ્રકૃતિ સાથે. અને તેના ભૌતિક પ્રકૃતિ સાથેનો સંગ થયો ને, આવું થયું. આત્માનો સ્વભાવ નથી, પણ ઓલું સૂક્ષ્મ શરીર ભેગું આવ્યું ને ઈચ્છાઓ લઈને, એટલે આપણો સંગ ભૌતિક પ્રકૃતિ સાથે થઈ ગયો. અને એટલે આપણે ઈષ્ટ અને અનિષ્ટ, ઉપરની યોની, નીચલી યોની આપણે વારંવાર પ્રાપ્ત કરીએ છીએ. ત્યારે ભગવાન ફરીથી કહે છે દીકરા, હું પરમાત્મા સ્વરૂપે અંદર બેઠો છું. હું તને વારંવાર કહું છું, મેં આગળ પણ કહ્યું 8મા અધ્યાયમાં કે હું જ એ પરમાત્મા છું. અને અહીંયા હું તને ફરીથી કહું છું કે એક દિવ્ય ભોગતા છે ને અર્જુન, જે ઈશ્વર છે, બરાબર. અને જે સર્વોપરી સ્વામી છે, ભરતા ભોગતા મહેશ્વરમ, સર્વોપરી સ્વામી છે. અને શું કામ કરે છે અર્જુન? તો કે ઉપદ્રષ્ટા અને અનુમંતા. ઉપદ્રષ્ટા એટલે સાક્ષી પૂરનાર, અને અનુમંતા એટલે અનુમતિ આપનાર. આને પરમાત્મા કહેવાય છે. અને અર્જુને પરમાત્મા તરીકે હું જ છું, બરાબર. તું મને ઓળખવાની કોશિશ કર અને આ જગતમાંથી બહાર નીકળવાની કોશિશ કર. ભગવાન વારંવાર આપણને સમજાવી રહ્યા છે, બરાબર. પરમાત્માના બે કામ છે, સાક્ષી અને અનુમતિ આપનાર. ભગવાનની ઈચ્છા વગર આ જગતમાં એક પાંદડું પણ હલતું નથી, એટલે અનુમતિ આપનાર દીધા છે. અને સ્વયં હૃદયમાં બેઠા બેઠા સાક્ષી પૂરે છે, એટલે એવું એક પણ કર્મ નથી જેનું ફળ આપણને નહીં મળે, જાણતા કે અજાણતા. કર્મનો સિદ્ધાંત છે અગ્નિ જેવો છે. બાળક એમ કે મને અગ્નિ દજાડે છે ખબર નથી, તો એનો મતલબ એવું નથી કે બાળક અગ્નિમાં હાથ નાખશે તો નહીં દજાડે, અગ્નિ બાળી નાખશે. કર્મનો સિદ્ધાંત આવો છે. કારણ કે આ શરીર છે ને, એને તમે ભૌતિકતાનું આવરણ ઓઢી લીધું ને,
એટલે તમે કહો છો મને ખબર નથી, કારણ કે અંદર આત્મા છે તો ખૂબ જ્ઞાની છે, સત ચિત અને આનંદ. આત્માને જ્ઞાન છે, પણ તમે આત્મા ઉપર એક કોથરો પહેરીને બેઠા છો અને પછી તમે ડોળ કરો છો કે મને ખબર નથી. એના જેવી વસ્તુ છે. તમને ભારત દેશનું બધું બંધારણ ખબર છે, બધું બંધારણ, પણ તમે બહારથી ડોળ કરો છો કે મને તો કાંઈ ખબર નથી. બરાબર, મને ચોરી કરીએ તો પોલીસ વાળા પકડે, મને ખબર નથી. અચ્છા, પોલીસ વાળા છોડી દેશે ચોરી કરશો તો? નહીં છોડે. બધી જ ખબર છે. તમે આ દેશમાં રહ્યો છો, તમને કેમ ખબર નથી? અને નથી ખબર તો તમારે જાણવું જોઈએ. બરાબર, કે ભારત દેશનું બંધારણ શું છે. કેમ તમે અમેરિકા કેનેડા જાઓ છો, બરાબર, તો પહેલા તમે જાણી લ્યો છો, ત્યાં જઈને તમે તરત શરણાગત થઈ જાઓ છો. અહીંયા રોડ ઉપર પિચકારી મારો છો, અમેરિકામાં જઈને મારો છો તમે લોકો? કેમ તમને અગાઉથી ખબર પડી જાય ત્યાં જઈને ના કરવું જોઈએ? શરણાગત થઈ જાઓ છો ને. બરાબર, સેમ તમારે તમારું બંધારણ જાણવું જોઈએ. નથી જાણતા તો તમારી ભૂલ છે. ભગવાન કહે છે જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયાને જાણી લે. પ્રકૃતિના ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એની આંતરક્રિયા. સત્વગુણમાં કામ કરીએ તો શું થાય, રજોગુણમાં કરીએ તો શું, તમોગુણમાં, આને કોઈ જાણી લે ને તો એ નિશ્ચિત મુકામને પામે. વર્તમાન સ્થિતિ ગમે તે હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, શુદ્ર હોય, ગમે તે નીચામાં નીચું કામ કરતો હોય, પુનર્જન્મ નહીં થાય. ભગવાન ગેરંટી આપે છે. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા અંદર જોવે છે, કેટલાક જ્ઞાન દ્વારા બ્રહ્મ જ્યોતિની ઉપાસના કરે છે, અને કેટલાક નિષ્કામ કર્મ દ્વારા પણ જોવે. પદ્ધતિ અલગ અલગ છે. કોઈક યોગી છે, કોઈ જ્ઞાની છે, બરાબર, કોઈ તપસ્વી છે, કોઈ ભક્તિ યોગી છે. બરાબર, તો અલગ અલગ પદ્ધતિ છે. આમાંથી શ્રેષ્ઠ કોણ છે તો આપણે અગાઉ ભગવાને વારંવાર કન્ક્લુઝન આપ્યું છે. વળી એવા લોકો છે જેઓ આધ્યાત્મ જ્ઞાનના જાણકાર નથી. અમુક એવા માણસો છે કે ભાઈ અમને ભગવદ ગીતા વાંચવી કેમ પ્રભુજી, ભણ્યા નથી અમે, અને અમે તો આવા શબ્દ અમને સમજાય નહીં. કોઈ કહે ને આપણને ત્યારે ભગવાન કહે છે કાંઈ વાંધો નહીં. આવા લોકો હોય અને જો એ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે ખાલી સાંભળે ને, ભગવાન વિશે ખાલી સાંભળવાની વાત છે, અને જો સાંભળીને ભોગ લગાડવા માંડે, ઉપાસના કરવા માંડે ને, તો આવા લોકો આવા અધિકારી પુરુષ પાસેથી સાંભળવાના કારણે જન્મ મૃત્યુને પાર કરી દે. કેટલી ગેરંટી છે? કોઈ એમ કે મને વાંચતા નથી આવડતું, કોઈ એમ કે મારી બુદ્ધિ નથી, હું ભગવદ ગીતાને સમજી શકું. ભગવાન કે કાંઈ નહીં, સાંભળી શકવાની શક્તિ છે ને, કાન તો મેં તમને બે આપ્યા છે ને, તમે ખાલી સાંભળો. પણ અહીંયા શબ્દ વાપર્યો છે અધિકારી પુરુષ. અધિકારી પુરુષ એટલે પરંપરામાં આવતા પુરુષો પાસેથી સાંભળવાનું. એટલે પુરુષો એટલે ફરીથી હું કહું છું કે અહીંયા એવું નહીં કે પરંપરામાં આવતી સ્ત્રીઓ પાસેથી નહીં સાંભળવાનું. નહીં, પુરુષનો મતલબ અહીંયા છે જ નહીં. એક સમજી લો તમે. બરાબર, આગળ જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલો જાણે, એમ સમજે કે નશ્વર શરીરમાં નો આત્મા કે નહીં તો પરમાત્મા ક્યારેય નાશ નથી થતો. થાય છે આત્માનો નાશ થાય, પરમાત્માનો પણ નાશ ન થાય. આ વ્યક્તિ સત્યને જુએ છે. જે મનુષ્ય એમ જોઈ શકે કે બધી પ્રવૃત્તિ થાય છે, બરાબર, એ ભૌતિક પ્રકૃતિ દ્વારા થાય. આત્માને આની સાથે કઈ લેવા દેવા નથી. આત્માને આ ભૌતિક જગતના તુચ્છ સુખ કે આ જગતના દુઃખ એની સાથે કોઈ લેવા દેવા નથી. આપણે એને ફસાવીને રાખ્યો છે, એને આની સાથે લેવા દેવા નથી. ભગવાન સમજાવે. આનું એક સરળ ઉદાહરણ આપું. ટીવી સિરિયલ, આપણે બધા ટીવી સિરિયલ જોતા હોય, ખાસ તો માતાજી ટીવી સિરિયલ જોવે, બરાબર, એમાં એટલા ગળાડૂબ થઈ જાય ને સિરિયલ જોતા જોતા જોતા, ને એમાં કોઈનું મૃત્યુ થઈ જાય ને તો માતાજી સેડ થઈ જાય. ઘણી વાર તો આંખમાંથી આંસુ આવવા માંડે, અને એ દિવસે તો પછી માતાજીને બોલાવાય, જે રસોઈ બની હોય એ પછી જમી લેવાની. કારણ કે હવે સિરિયલમાં કોઈ ગુજરી ગયું છે. ઓલું વચ્ચે સિરિયલ, ઓલી જૂની સિરિયલ આવતી, એમાં કોઈ ઓલો અનુરાગ કરીને કોઈ ગુજરી ગયો હતો. તો અહીંયા તો ગુજરાતમાં તો આ માતમ છવાઈ ગયો હતો. જો તો બધા ઘરમાં ખરેખર કોઈ ગુજરી ગયું. મિહિર ને આ ભાઈ મિહિર, અમારા મેડમ કે છે મિહિર, મને ખબર નથી, ભાઈ મિહિર ગુજરી ગયો હતો. તો એમ થાય કે ભાઈ આ તો કોઈ ખરેખર ઘરનું કોઈ પાત્ર ગુજરી ગયું છે. બરાબર, અને પછી સિરિયલમાં ક્યાંક સરસ લગ્ન પ્રસંગ આવે તો આપણા ઘરમાં જાણે લગ્ન પ્રસંગ હોય એમ આપણે બધા તૈયાર થઈએ. નથી આપણે સિરિયલમાં આપણે ઇન્વેસ્ટ કર્યું, નથી સિરિયલની કમાણીમાંથી આપણી ઘરે એકાદો કંઈક 1-2 હજાર રૂપિયાનો ચેક મોકલવાના, નથી તમે કે હું એના કોઈ પ્રોડ્યુસર, કાંઈ લેવા દેવા નથી. છતાં આપણે જોઈ છે ઘરે બેઠા બેઠા સુખી થાય છે, દુઃખી થાય છે. આ છે આત્માની વાત. સેમ વસ્તુ છે. આત્માને આ જગતના સુખ, આ જગતના દુઃખ સાથે કોઈ લેવા દેવા નથી. છતાં આપણે આ જગતના સુખ અને દુઃખના કારણે દુઃખી થાય છે, સુખી થાય છે, રડીએ છીએ. આ જગતના સુખ દુઃખ માટે આત્માને કઈ લેવા દેવા નથી. પૂર્વજન્મની ઈચ્છા કરી એટલે તમને એક જાતિ, એક ધર્મ, એક સંપ્રદાય, એક ફેમિલી, એક પ્રકારના મિત્રો તમને પ્રાપ્ત થયા, જે પહેલેથી નહોતા અને આગળ પણ નહીં હોય. આ સમજવાની જરૂર છે. બરાબર, એટલે ભગવાન
સમજાવી રહ્યા છે કે ભારત જેવી રીતના એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરી શકે ને, એવી રીતના એક આત્મા છે સમગ્ર શરીરને ચેતનવંતું કરે. બરાબર, અંગૂઠામાં કાંટો વાગે તો પણ આપણે તરત ખબર પડી જાય ચેતના ક્યાંથી આવે છે, આત્મા દ્વારા. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર અને શરીરનું જ્ઞાતા, શરીર અને એના જ્ઞાતા આત્મા પરમાત્મા, આનો ભેદ જુએ ને, બરાબર, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા જે આગળ જોઈએ આપણે, જ્ઞાન જે જોયું ને, સદગુરુનો આશ્રય, અનન્ય ભક્તિ, આ એ મુક્તિ થવાની પ્રક્રિયા છે. તો એ 8 થી લઈને 12 શ્લોક મુક્તિ થવાની પ્રક્રિયા, અને આ જે શરીર, આત્મા ને પરમાત્મા, આનો ભેદ આ કોઈ જાણી લે તો એ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. થોડુંક હાઈ લેવલનું નથી થઈ જતું ને, બરાબર? આમ તો સમજાવવાની કોશિશ કરું છું. શરીર, આત્મા અને પરમાત્મા, આ ત્રણનો ભેદ જાણવાનો, અને હવે અહીંથી બહાર નીકળવાની પ્રક્રિયા કઈ 8 થી લઈને 12 શ્લોક, જેમાં આપણે કીધું ભગવાને કે દીક્ષા લ્યો અને અનન્ય ભક્તિ કરો. કેટલું સરળ છે! બસ આટલું કોઈ જાણી લે તો એમ કે પરમ ધ્યેયની પ્રાપ્તિ થઈ જાય છે, બરાબર. અને આ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરવા માટે ચૈતન્ય મહાપ્રભુને ખબર હતી કે આ કળિયુગના જીવો છે, આ કોઈ યજ્ઞ નહીં કરે, કોઈ દાન નહીં કરે, કોઈ તપ નહીં કરે, કારણ કે આ યુગનો ધર્મ નથી, બરાબર. કૃષ્ણજી જયારે દ્વાપર યુગમાં આવ્યા ને, આપણને બધાને ભગવદ્ ગીતા આપી. ભગવદ્ ગીતા આપીને ભગવાને બધું સમજાવ્યું. ભગવદ્ ગીતાના અંતે ભગવાને એક વસ્તુ કહી. શું કહ્યું ભગવાને? કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. બરાબર. તો હવે અહીંયા વાત તો થઈ કે શરણાગતિ સ્વીકારવી, પણ આપણે કોઈએ ભગવદ્ ગીતા વાંચી નહીં. શરણાગતિ તો બહુ દૂરની વાત છે. 5000 વર્ષ ઉપર થઈ ગયું, ભગવદ્ ગીતા આપણે વાંચી નહીં. અને જેને વાંચી એને શરણાગતિ ના લી, એને તો વાંચીને એવું કીધું ભગવાન તો કૃષ્ણ છે જ નહીં, બરાબર. વાંચીને ઊંધા પાટે ચડી ગયા, બરાબર. અને જેને બરાબર વાંચી જ નથી એનો તો કઈ કહેવાનું નથી. તો શરણાગતિનો ભાવ ના આવ્યો. જો ભગવાનના જેટલા પણ અવતારો છે, પછી રામચંદ્રજી હોય, કૃષ્ણચંદ્રજી હોય, નરસિંહદેવ ભગવાન હોય, એ બધા ભગવાન આવ્યા ને, એનો ઉદ્દેશ્ય શું હતો? તો કે ભાઈ જેટલા રાક્ષસો છે ને, જેટલા અસુરો છે ને, જેની આસુરી વૃત્તિ છે ને, એ બધાને આવીને ધડાધડ મારી નાખવાના. અને ઉદ્ધાર કોનો કરશું? તો કે જે મારા શરણે આવ્યું હોય ને, હું એનો ઉદ્ધાર કરીશ. હું ઉદ્ધાર કરીશ વિભીષણનો, બરાબર. રાવણને મારી નાખશું, હું કંસને મારી નાખશું, હિરણ્યકશિપુને મારી નાખશું. તો આ બધા ઇન્કાર્નેશન હતા ને, એમાં એક ટર્મ્સ એન્ડ કન્ડિશન હતી, બરાબર. અને ટર્મ્સ એન્ડ કન્ડિશન ભગવદ્ ગીતાના અંતે ભગવાને આપી, શરણાગતિ વાળી. પણ એ ટર્મ્સ એન્ડ કન્ડિશન આપણે ફોલો કરી નહીં. તો ભગવાને કીધું કે આ બધાને હું ભક્તિ શીખડાઈ આવ્યો, ભક્તિના પ્રકાર સમજાવી આવ્યો, ઉચ્ચ જ્ઞાન આપી દીધું. મેં મારા બીજા એકેય અવતારમાં મારું ભગવત તત્વ એટલું પ્રદર્શિત ના કર્યું. તમે રામચંદ્રજીનું રામાયણ આપણે ખોલીને જોઈએ તો ઇવન સ્વયં રામચંદ્રજી ભગવાન છે, બરાબર. પણ રામચંદ્રજીએ પણ ક્યારે ભગવત તત્વ પ્રદર્શિત ના કર્યું. રામચંદ્રજીએ ક્યાંય વિરાટ સ્વરૂપ બતાવી દીધું હોય, રામચંદ્રજી રાવણને એક મુક્કો મારીને એનો કાર્યક્રમ પૂરો કર્યો હોય, એવું નહીં. એવું નહોતું કે રાવણ વધારે બળશાળી હતો અને કંસ ઓછો બળશાળી હતો, નહીં. કંસને વજ્રનો પ્રહાર પણ કઈ અસર ના કરે એવો કંસ બળશાળી હતો. છતાં કૃષ્ણ આવ્યા, બરાબર. રામચંદ્રજીએ બધા વાનરોની સહાયતા લીધી, મનુષ્યોની સહાયતા લીધી, અને કેટલાય દિવસ સુધી યુદ્ધ ચાલ્યું, ત્યારે રાવણનો વધ કર્યો. રામચંદ્રજીએ માનવ લીલા કરી, વનવાસમાં ગયા, બધું કર્યું, બરાબર. કૃષ્ણચંદ્ર આવ્યા ને 6ઠા દિવસે પૂતનાનો વધ, બરાબર. ડાયરેક્ટ આવીને બધા પ્લાન કરી દીધા ચાલુ, બરાબર. 6ઠા દિવસે પૂતનાનો વધ. 11 વર્ષના થયા ને, ત્યાં તો એવા મહાકાય રાક્ષસોનો વિધાઉટ એની ટાઈપ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ શસ્ત્ર નહીં, કોઈ અસ્ત્ર નહીં, બધાને કાં તો લાફા માર્યા છે, કાં તો મુકા માર્યા છે, કાં તો ગળું દબાવી દીધું છે. બસ આટલું કરીને નાના એવા બાળક ભગવાને મારી નાખ્યા છે. કારણ કે ભગવાનને ખબર હતી કળિયુગ આવે છે ને, તો મારે મારી બધી શક્તિઓ આ બધાને બતાવવી પડશે અને મારે કેવું પડશે હું જ ભગવાન છું, બરાબર. કંસને ખાલી એક મુક્કો મારે, કાર્યક્રમ પૂરો. શું માનો કંસ કેટલો બલશાળી હતો? ઇન્દ્રનું વજ્ર કઈ અસર ના કરે, બરાબર. એક મુક્કો મારે, કાર્યક્રમ પૂરો, બરાબર. પછી તો કે વિરાટ સ્વરૂપ બતાવ્યું, જે પેલા કોઈ નથી બતાવ્યું, બરાબર. પછી તો કે ભગવદ્ ગીતાના ઉપદેશો આપ્યા, બરાબર. આ બધું જ આપ્યું એક ભગવાન કૃષ્ણના અવતારની અંદર, બરાબર. શું કામ? તો કે એક તો મૂળ છે, ઓરિજિનલ છે, અને બીજું તો કે એને ખબર છે કે હવે કળિયુગ ચાલુ થશે ને, તો હવે મારી પાસે સમય નથી, હવે બધાને મારે ખુલીને કહેવું પડશે. શું ખુલીને હું કહીશ? તો કે મત પરતર ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. અર્જુન અને બધા જીવો તમે જાણી લો કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તમે પૂર્ણ પુરુષોત્તમ કયો, તમે પરમ ઈશ્વર કયો, પરમ સત્ય કયો, વોટ એવર,
કે હું એકલો જ છું. એટલે ભગવદ્ ગીતામાં ભગવાને ખુલીને કહ્યું આપણને, બરાબર. પણ આપણે માન્યા નહીં, આપણે તો પણ માન્યા નહીં, બરાબર. ત્યારે ભગવાનને એમ થાય છે કે હવે હું શું કરું કે આ લોકોને હું મારી પાસે લઈ આવું. ત્યારે ભગવાનને એમ થાય છે કે હવે હું પોતે જ ભક્ત બનીને જાઉં, અને ભક્ત બનીને સ્વયં ભગવાન અવતરિત થયા 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે. આવતીકાલે 14મા અધ્યાયની શરૂઆતમાં હું તમને સમજાવીશ કે કેવી રીતના ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન છે. શાસ્ત્રના રેફરન્સ સાથે આપણે વાત કરવાના છીએ. મહાપ્રભુ આવ્યા ને એને કીધું શરણાગતિ કાંઈ નહીં, શરણાગતિ ના થાય તો ચાલશે, બરાબર. પાપ, કામ, ક્રોધ, લોભથી વ્યાપ છો, કાંઈ વાંધો નહીં. એક વસ્તુ કરી શકશો, સૌથી સરળ રસ્તો આપું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. આટલું કરશો ને તો પણ હું તમને ધામમાં લઈ જઈશ. હવે આનાથી મોટું ડિસ્કાઉન્ટ ક્યાં મળવાનું છે ધામમાં જવા માટે? જે ધામ પ્રાપ્ત કરવા માટે સતયુગમાં હજારો વર્ષ તપસ્યા, ત્રેતા યુગમાં મોંઘા દાટ અને હજારો વર્ષ સુધી ચાલતા યજ્ઞો, દ્વાપર યુગની અંદર ખૂબ જ અઘરી અને ખૂબ જ વૈદિક સિદ્ધાંતોનું પાલન કરીને વૈદિક મંત્રોચ્ચાર સાથે થતી વિગ્રહ પૂજા, અને જે ફળ મળે, અને એ ફળ ખાલી કલયુગમાં ગમે ત્યાં બેઠા બેઠા સ્વચ્છ હોય ના હોય હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી પ્રાપ્ત થાય. તો આપણે એમ કે હમ નહીં સુધરેંગે, તો ભગવાન શું કરશે? કયો. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ.